सदानंदाम्बोधि स्मितरुचिर पूर्णेन्दुवदन प्रफुल्लाम्बो जन्मच्छद सदृश शोभाक्षि युगल कृपावरवर श्रित सकल जीव सुखदो महाश्रेयो मूर्ति जय सहि नारायण मुनि वर्णिवेशरमणीय दर्शनम् मंदहास रुचिरादना पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर गुरुर्साक्षात् परं ब्रह्म तस्मै श्रीगुरवे ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवान की श्री घनश्याम महाराज की श्री हरे कृष्ण महाराज आपणी सभानी अंदर सोनाना सिंहासन नी अंदर बिराजमान सर्वावतार इष्टदेव भगवान श्री स्वामीनारायण मोक्षना दाता सदाय प्रगट आपणा बधाईनी साथे रहेला पूज्यपाद गुरुजी जे महापुरुषना आपणे आख्यानोनी आ कथाओ सांभळीए छे एवा प्रगट स्वरूप दादा गुरुजी તેમજ આ સભાની અંદર ઉપસ્થિત પૂજ્ય સંતો બધા આજે દૂર દૂરથી આવેલા અન્નકૂટ ઉત્સવ કરવા માટે મહારાજને લાલ રડાવવા માટે આવેલા દેશ દેશાંતરના હરિભક્તો નદીને એક પારથી બીજે જાય એટલે દેશ બદલાઈ જાય એમ દેશ દેશાંતરથી આવેલા બધા ભક્તોને હેતથી જય સ્વામિનારાયણ નવા વર્ષના તમને બધાને હેતથી ભેટીને જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ વાલા ભક્તો નંદ આખ્યાન એ કથા ચાલી રહી છે આજે પૂર્ણાહુતિ તરફ આપણે જવું છે મોટા પુરુષોના ચરિત્રો અગાધ છે અમાપ છે આપણી બુદ્ધિ એને માપી શકે એવું હોતું નથી છતાંય પણ કાંઈક ભગવાન અને મોટાની કૃપાથી અહીં આગળ થોડું ડાપન કો ભોડપન કો અબુધપનું કો જે કોઈ એવું કંઈક અહીં આપણે ગાશું અને દાદા ગુરુજીના આખ્યાનમાં આગળ પ્રવેશ કરીશું આજ ભાગ્ય મોટાયતી અન્નકૂટનો ઉત્સવ આજ ભાગ્ય મોટાયતી અન્નકૂટનો ઉત્સવ પીયુડો મંદ હસે છે ઘન શ્યામ સરવર તાલે જે બિરાજે તે મારો અનાથ સરવર તાલે જે બિરાજે તે મારો અનાથ નંદ સ્વામી ગુણની ખાની મારી જીવ
નંદ અગત ને માપ છો તે જાણ છો ગુણ કંદ વૈખરી તે ગાઉ છો ગુણ નિધિ નંદ જગવંત વૈખરીએ તે ગાઉ છો ગુણ નિધિ નંદ જગવંત સદગુરુ માટે વંદો ગુરુજીને વડી વિનવો નંદ સ્વામીને માટે વંદો ગુરુજીને વડી વિનવો નંદ સ્વામીને સમર્થ સદગુરુ સદગુરુ આપ છો વાલા ભક્તો મહારાજ અને દાદા ગુરુજીના ચરણોમાં પ્રાર્થના કરી દાદા ગુરુજી અને ગુરુજીના ચરણોમાં પ્રાર્થના કરી કે આપણા જેવા અબુધ બાળકોને એના ગુણ ગાવા માટેની બુદ્ધિ આપે શક્તિ આપે. સવારની કથાની અંદર આપણને પૂજ્ય શ્રીજી વલ્લભ સ્વામી આખ્યાન સંભળાવ્યું હતું દાદા ગુરુજીનું. ઘણા બધા ગુરુજીના દાદા ગુરુજીના પ્રસંગો એ આખ્યાન દરમિયાન આવ્યા હતા. મોટા પુરુષોની જીવને ટ્રેન કરવાની કેવી મોટી રીત હોય છે એ એમાંથી આપણને શીખવા મળ્યું. અત્યારે આપણે દાદા ગુરુજીના આગળના આખ્યાનની અંદર પ્રવેશ કરવો છે. દાદા ગુરુજીને મુંબઈની મહંતઈ હતી. એ મુંબઈની મહંતઈની અંદર આ કંઈક અઘરું છે, હેલું કર દેજો એને. કાર્ડ નાખવાનું જ પડતો કાર્ડ નાખવાનું થઈ ગયું તમારું. બે મિનિટ ધૂન કરીએ એટલે અન્નકૂટ અહીં આગળ બધા ભગવાનનો ભાવનો છે ને એ બધા ભક્તોએ કેટલા ભાવથી અન્નકૂટ બનાવ્યો છે. તાળીઓ પણ થાકી જવાય એટલી આઈટમો છે. એમાં આ વખતે તો ગ્રહણ આવ્યું. બાકી જો ગ્રહણ ના હોત તો હજુ વધારે વાનગીઓ થાત, પણ ગ્રહણ આવી ગયું એટલે ઘણી બધી ઓછી હશે. હજુ કદાચ બધાને કરવું હશે તોય નહીં થઈ શક્યું હોય, પણ બધા બહુ પ્રેમી ભક્તોએ આટલો સુંદર મહારાજને અન્નકૂટ ધરાવ્યો છે ત્યારે આપણે બે પાંચ મિનિટ ધૂન કરીએ થઈ જશે. સ્વામી નારાયણ બોલ, સ્વામી નારાયણ બોલ, સ્વામી નારાયણ બોલ, સ્વામી નારાયણ બોલ, સ્વામી
શ્રી સ્વામી નારાયણ ભગવાન મહારાજના પ્રેમી ભક્તોએ કેટલો સુંદર અન્નકૂટ ધરાવ્યો છે. આજે પીવડા ઘનશ્યામ મહારાજ સિંહાસન અંદર બેઠા બેઠા હસતા હશે. મહારાજ અહીં મંદ મંદ હસે છે. કદાચ તમને દૂરથી દેખાતા હોય કે નહીં ખબર નહીં, અન્નકૂટ એકલો દેખાય એવું નથી થતું ને. આજે તો બે ચાર જણના ફોન આવ્યા કે અન્નકૂટ દર્શન કેટલા વાગે છે. હું વિચારમાં પડ્યો, મેં કીધું અન્નકૂટ દર્શન બરાબર, પણ ઠાકોરજીના દર્શન કરવાના છે કે નહીં, અન્નકૂટના જ કરવાના છે. પણ ખાસ આજે મહિમા છે, મહારાજ અન્નકૂટ જમે છે. મહારાજને કહો, જમો મહારાજ જમો, આ અમારો પ્રેમ છે, આ એક એક વાનગી નથી પ્રભુ, આ અમારો એક એક ભાવ છે. અમારા સ્ત્રી ભક્તો સખી મંડળના જે ભક્તો છે, તમે કદાચ બનાવ્યું કે નહીં મને ખબર નથી, એટલે હું તો એવું માનું કે આ સખી મંડળના ભક્તોએ જ બનાવ્યું હશે. તમે કોઈ બનાવેલું છે આમાં? આંગળી ઊંચી કરો, કર્યું હોય તો. એક કે નહીં, વાહ, તાળી પાડો. આપણી તાળી પાડવી જોઈએ ને, આપણને કેટલો પ્રેમ ને કેટલો ભાવ. જો કાંઈ બનાવ્યું નહીં, પીસે ના કર્યા. ભલા માણસ બનાવ્યું નહીં કાંઈ નહીં, પીસ તો કરવાતા તોય નામ આવત. બોલો, હાલો, પીસ કેટલાય કર્યા છે? છૂટું પાડ્યું હોય, કાંઈ ઠર્યું હોય એમાંથી? આ એક નીકળે, હા, લાજ રહી ખરી સભાની. હાલો, વાંધો નથી. વાલા ભક્તો, આ તો પ્રેમ છે. આ અન્નકૂટની એક એક વસ્તુઓ નથી હોતી. હું ઘરે વારે વારે કહું છું કે આ તો ભગવાનના ભક્તોનો પ્રેમ છે. પણ હજુ બરાબર કમર બાંધો કસીને, કે ફરી વખત જ્યારે મહારાજનો અન્નકૂટ કરીએ ને, ત્યારે આ અન્નકૂટ ઠેક આ સ્ટેજના આ ખૂણા સુધી પહોંચી જવો જોઈએ. તાળી પાડીને એટલે નહીં પહોંચાડો, થાકી જાઓ. આ વખતે તો ગ્રહણ હતું એટલે હું સમજુ છું કે બરાબર છે, વાંધો નહીં. ગ્રહણ હતું એટલે બધાથી વહેલું બને નહીં, ઘણી બધી તકલીફો હતી. પણ ઠાકોરજીનો અન્નકૂટ છે ને, આમ બધી બાજુ પર આમ સ્ટેજથી અમને સંતોને બેસવાની જગ્યા ના મળે ને, તો અમે તમારી સભામાં હેઠા આવતા રહીશું. તમારી અંદર કેટલી તાકાત છે જોઈએ હવે ફરી વખત. હા, કારણ કે અમે તો મહારાજને અમારેથી એટલા બધા લાડ લડાવીએ છીએ, પણ તો તમારા જેટલા ના લડાવાય આમાં તો જો. અને મેં કીધું, હવે આવતી વખતથી તો એક એક આઈટમની નીચે નાની નાની કાપલી લગાવો, એટલે ખબર પડે કે કઈ આઈટમ છે. નહીં તો ભગવાનને ધરાવું કેમ? આમાંથી મને તો અડધાના નામ આવડતા નથી કે આ શું છે વસ્તુ. એટલે બસ જોઈને પછી કહેવાનું, પ્રભુ આવા આકારની છે, જમો. હવે પેલું નામ ખબર હોય તો ક્યારેક ધરાવાય. વાલા ભક્તો, દાદા ગુરુજી મુંબઈની અંદર મહંત છે. મહન છે પણ એવા મૃદુ સ્વભાવના છે. નહીં તો કોઠારી મંદિરના મહંતો એ બધા થોડા કડક સ્વભાવના હોય, અને કડક સ્વભાવનો હોય એ જ મહંત થઈને કોઠારીમાં હાલે, કારણ કે નહીં તો બધા ટપલી મારી જાય. એક કોઠારી હોય ને ગાડીની ચાર ગાડી હોય મંદિરની અંદર, અને જો કોઠારી મજબૂત ના હોય તો જે ઉઠ્યો ગાડી લઈને જતો રહે. કોઠારી જો મજબૂત ના હોય તો જે હોય મંદિરની વસ્તુ લઈને જાય, પણ કોઠારી મજબૂત હોય કાંડુ જાલે એવો ક્યાં લઈ જાય છો ભાઈ? એટલે કોઠારી કડક જોઈએ, મહંત કડક જોઈએ. પરંતુ દાદા ગુરુજી મહંત હોવા છતાં પણ મૃદુ સ્વભાવના હતા, બહુ દયાળુ પ્રકૃતિ હતી. દયાળુ હતા, મૃદુ સ્વભાવના હતા, પરંતુ સાધુ કેવા હોય કે કોમળવાની વાચાળ વિશેષ. કોમળવાની હોય, વાચાળ વિશેષ હોય, બહુ મૃદુ સ્વભાવના હોય, બહુ કોમળ સ્વભાવના હોય, પણ એને એવું ના હોય કે કોઈ જીવનું બગડે તો ખમી લે. કોઈની અંદર કાંઈક જો સ્વભાવ જોવે અને એને એવું લાગે કે આનો સ્વભાવ આનાથી બગડે એવો છે, તો એને પ્રેમથી રોકટોક કરતા પાછા દાદા ગુરુજી. નહીં તો ઘણા એવા સંતો પણ થયા, કેટલા બધા મૃદુ સ્વભાવના હોય કે કોઈનું બગડે તો એને કહી જ ના શકે, આખરે જીવનું બગડી જાય. દાદા ગુરુજીનો સ્વભાવ એવો હતો કે એ કોઈની અવળાઈ જોવે તો એને બે ત્રણ વાર તો ટોકે, બે ત્રણ વાર ટોકે, રોકટોક કરે, એની ક્ષતિ કાઢવા માટે પ્રયત્ન કરે. આમાં લખી છે એક કડી,
મૃદુતાની મૂર્તિ છે નંદ રે નંદ સ્વભાવે છે બહુ રુજુ રે માટે અંતરે રહે બ્રહ્મ બિનુ રે સ્વામી સ્વભાવે છે બહુ રુજુ રે માટે અંતરે રહે બ્રહ્મ બિનુ રે બેથે ત્રણ વાર કહે ભૂલ રે બેથે ત્રણ વાર કહે ભૂલ રે પછી અવડાઈ દેખી રહે દૂર રે પછી અવડાઈ દેખી રહે દૂર રે સ્વામીનો સ્વભાવ એવો કોઈની ભૂલ જોવે ને તો રોકટોક કરે એને કઈ કે સમજાવે પણ પછી એવું લાગે કે આમાં કઈ સુધારો થાય એવો નથી અને હું જો આને વધારે રોકટોક કરીશ તો પ્રોબ્લેમ થશે તો સ્વામી પછી એ કેસને પડતો મૂકે એ માનસથી દૂર થઈ જાય એ બધું ધ્યાન જ ના આપે જે થવું હોય એ થાય ભગવાનના મોટા પુરુષો બહુ વિરક્ત હોય છે એને આપણી બાજુ નજર રહે ને એવું હંમેશા મુમુક્ષુએ વર્ત્યા કરવું જોઈએ એને કોઈને રોકટોક કરવી વઢવું આ બધું ગમતું નથી હોતું છતાંય પણ જીવના કલ્યાણને અર્થે એને કહે છે જ્યારે સ્વામી મુંબઈની અંદર મહંત હતા ત્યારે એક ઘટના એવી ઘટી સંવત ઈસવીસન 1974 ને 75 ની સાલમાં સ્વામી ત્યાં મહંત હતા એ સમયે ત્યાં આપણા પુરાણી સ્વામી જે નાવલીમાં હતા એ પુરાણી સ્વામી વહીવટી ક્ષેત્રે બહુ કુશળ હતા સ્વામીના નામની મહંતાઈ પણ પુરાણી સ્વામી જ બધો વ્યવહારને વહીવટ કરે એવા હવે થયું એવું કે ત્યાં મુંબઈની અંદર રસોઈઓ બહુ આવે મોટા મોટા શેઠિયાઓ તે રસોઈ બહુ દે અને તમને ખબર ને મૂળ મંદિરોની અંદર આપણા તમે વરતાલ મંદિરમાં જાઓ તો થાળ હોય મગજનો થાળ કાજુના મેસૂબનો થાળ બદામના મેસૂબનો થાળ મોતિયા લાડુનો થાળ આપણે અહીં બોર્ડ મરાય એવું નથી કારણ કે અમને આવડવું જોઈએ ને બધું પછી ભગવાનના ભગત કે સ્વામી લો કાજુના મેસૂબની રસોઈ કરજો ને થોડો પ્રસાદ દેજો કદાચ કાજુના મેસૂબનો થાળ લઈ લેવાય ને મહારાજને કાજુ કતરી ધરાવી દઈએ ભાવથી મહારાજ આ કાજુ કતરીને કાજુનો મેસૂબ સમજો ભગવાનના ભગતનો ભાવ પણ ભગત ખોળવા આવે સ્વામી બે પીસ દેજો વધારે નહીં તો હું દેવું એટલે પછી અહીં આપણે લિસ્ટ નથી રાખતા શ્રીમંત શેઠિયાઓ મોગી મોગી રસોઈ આપે એમાં મેસૂબની રસોઈ સતત ચાલુ એમાં એક હરિભગત આવ્યા ગરીબ સ્થિતિના હતા પણ સ્વામીને કે સ્વામી મારે મેસૂબની રસોઈ દેવી છે સ્વામીએ કીધું ભાઈ તારી સ્થિતિ તો છે નહીં અમને સાધુને મહારાજે શીખવાડ્યું છે કે ગ્રહસ્થ છે એ ગ્રહસ્થ છે ને મોગરા ગુલાબ ચંપો ચમેલીન ડોલરના ફૂલ જેવો છે એની ઉપરથી રસ લેવો ખરો પણ દરેક ફૂલ ઉપરથી થોડો થોડો રસ લેવો એક જ ફૂલ ગુલાબના ફૂલ ઉપર ઉતરી પડે ભમરો અને ગુલાબના ફૂલની ઉપરથી રસ લે તો આખું ગુલાબનું ફૂલ ચૂથાઈ જાય પણ જો પેલી મધમાખી હોય ને એ મધમાખી એક ટીપું મધ બનાવવા માટે 400 ફૂલની મુલાકાત લે કેટલા ફૂલની 400 ફૂલ ઉપર મધમાખી બેસે અને બધેથી અર્ક કાઢે એક ટીપું મધ બનાવે એની મહેનત કેટલી 400 ફૂલ ઉપર બેસે એમ મહારાજે અમને મધુકર વૃત્તિ શીખવાડી કે ગ્રહસ્થને બહુ વજન ના આવે અને ગ્રહસ્થને બહુ ખેંચાવવું ના પડે
એને ખબર પણ ના પડે કે હું ખેંચાયો છું. એમ ધીરે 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 દરેક ફૂલ પરથી રસ લેવો. એ પાછા તમે જોજો, મધમાખી મધ ભેગું કરે છે પણ એના કામમાં આવતું. એમ અમને તમને એમ થાય કે હું સ્વામી બધેથી સંતોને એમ કીધું કે બધેથી મધ ભેગું કરવું એટલે આમ બધેથી થોડું થોડું લઈને, પણ એ સાધુના કામનું નહીં, તમારું આપેલું તમારે અર્થે જ વપરાય છે. આ મંદિર થયા, આ મંદિરમાં તમે આપ્યું હોય એ તમારા કામમાં આવે છે. અહીં ઠાકોરજી સોનાના સિંહાસનમાં બેઠા, તમે બધાએ સોનું દીધું તો એ તમારા કામમાં આવે છે, તમને સોનાના સિંહાસને દર્શન થાય છે. અહીં આગળ મોટો ઉત્સવ થયો ને ઉત્સવની અંદર તમે કંઈક કર્યું તે તમને કામ લાગે છે, તમને આનંદ થાય છે એનાથી, તમે તમારા માટે જ કરો છો. સંતો તો ફક્ત વચ્ચે રહીને તમારું અને ભગવાનનું કનેક્શન સારી રીતે થઈ શકે એવું આયોજન કરે છે, એનાથી બનતી કોશિશ કરે છે. નહીં તો ભગવાનનો ભક્ત જે કરે છે એને જ ભગવાન પાછું આપે છે. સ્વામીએ જોયું, ભગતની સ્થિતિ તપાસી, ભગત પાસે રૂપિયા હમણાં આવ્યા હતા. સ્વામીને થયું આને મેસુબની રસોઈ દેવી છે તો ચોક્કસ આપણે મેસુબની રસોઈ કરશું. સ્વામી કે ભંડારી સ્વામીને કહી દો, એટલે ભંડારી સ્વામી મેસુબની રસોઈ કરી દેશે, મહારાજ તમારી ઈચ્છા પૂરી કરશે. ઓલો ગયો ભંડારી સ્વામી પાસે. ભંડારી સ્વામીની થાળની આવડત બહુ જબરી હતી, થાળ બહુ સારો બનાવતા. મુંબઈની અંદર બધી જગ્યાએ એક જ વાત કે ભંડારી સ્વામી એટલે ભંડારી સ્વામીનો મેસુબ એટલે વાત જવા દો. ઘણી વખત ભગવાનના ભક્તોને ખબર ના પડે કે આ અમારી પાસે શું કરવા આવ્યા હતા, સમજ્યા ને? કથા કરીને ઉભા થાય ને પછી ઉત્સવ પૂરો થાય ને પછી પૂછીએ કે ઉત્સવ કેવો થયો, પણ ઉત્સવમાં સ્વામી જમવાનું તો બહુ સારું હતું. ગુરુજીની કથા કેવી હતી, ઉત્સવમાં જમવાનું તો બહુ સારું હતું. કોઈ ઉત્સવ સમયો કરીએ ને અને પૂછીએ કે કેમ મજા આવી, કે બહુ મજા આવી કારણ કે જમવાનું બહુ સારું હતું. કોઈ કથા સારી હતી, મહારાજના દર્શન બહુ સારા હતા, મહારાજે વાઘા બહુ સરસ પહેર્યા હતા, સંતો રાસ બહુ સરસ રમ્યા હતા, ભક્તો બધા એકબીજાને ભેટ્યા હતા, આવું યાદ કરવા વાળા બહુ ઓછા હોય. એટલે ભંડારી સ્વામીની બધી બાજુ ચારે બાજુ ઉપર વખાણ વખાણ ને વખાણ થાય, અને વ્યક્તિને જ્યારે એની કેપેસિટી કરતા વધારે માન મળે છે ત્યારે વ્યક્તિનું પતન અવશ્ય થાય છે. માનને પચાવવા માટે બહુ મોટી ને મજબૂત હોજરી જોઈએ. માણસે જ્યાં સુધી માનનો સ્વાદ નથી ચાખ્યો ત્યાં સુધી વાંધો નથી, પણ એક વખત તમે કોઈને માનનો સ્વાદ ચખાડ્યો ને એ હડકાયા કૂતરા જેવું કામ કરે. જો ધ્યાન ન રાખે તો ભગવાનનો ભક્ત પણ કરે અને ભગવાનનો સંત હોય તો એ પણ કરે. મહારાજ કે માનનો સ્વાદ તો કોઈથી મુકાય એવો નથી, જીવ જે જે કરે એમાં માન જડે ને એવું જ કરે, માન મુકાય એવું કાંઈ ના કરે. સ્વામી ને ભંડારી સ્વામી પાસે ગયા એટલે ભંડારી સ્વામી કે ભાઈ હું કઈ મેસુબ બનાવવા અહીં આખો દી રોજ ઉઠીને મેસુબ, રોજ ઉઠીને મેસુબ. સ્વામી તો કીધે રાખે, સ્વામીને તો ગાદીએ બેહીને કહેવાનું છે કે મેસુબ કરી દેજો. કાંડા તૂટી ગયા કે મેસુબ કરી કરીને જા મેસુબ વાળો, સ્વામીને કહેજો કરવું હોય તો જાતે કરજો. સામાથી પ્રગટ થયું આ સ્વામીના સંકલ્પથી સાધુ થયો હતો. સ્વામીના મંડળમાં એટલે કે દાદા ગુરુજીના મંડળમાં જ ગુરુજીનો જ ગુરુભાઈ હતો. એક જ ગુરુ પાસેના શિષ્યોમાં કેટલો ફેર તમે વિચારો, એક જ ગુરુ પાસેના ગુરુજીનો જ ગુરુભાઈ. આજે જેમ અમે સંતો એકબીજાના ગુરુભાઈઓ કહેવાઈએ એવી રીતે ગુરુજીનો જ ગુરુભાઈ, એક જ ગુરુ પાસે ઉછરેલો વ્યક્તિ. ગુરુજી અને આની બેની વિચારધારામાં કેટલો ફેર હશે વિચારો. ગુરુજીના પ્રસંગો તમે આગળે સાંભળ્યા ને કેવા થયા અને હજુ પાછળ સાંભળશો. આ ભંડારી કે મારાથી ના થયા, બહુ સરસ અંદર કડીઓ લખી છે નિષ્કુળન સ્વામીની ભક્તિ નિધિની. જ્યાં જોઈએ હારવું ત્યાં કરે હઠાડવા હોડ, જ્યાં જોઈએ નમવું ત્યાં કરે નમાડવા કોડ. જ્યાં નમવું જોઈએ, આ નિષ્કુળાન સ્વામીની કડી છે, આ મારી નોય, આ 8 નંબરથી ચાલુ થાય છે ને ત્યાંથી આ બધી નિષ્કુળાન સ્વામીએ લખ્યું છે ભક્તિ નિધિમાં. જ્યાં જોઈએ હારવું, જ્યાં હારવું છે ત્યાં એને હરાવવા મહેનત કરે. મોટા સાધુ આગળ હારી જવું ત્યાં હરાવવા મહેનત કરે. જ્યાં નમવું જોઈએ ત્યાં એને નમાડવા મહેનત કરે. જ્યાં ન જોઈએ બોલવું, જ્યાં મૌન થવું જોઈએ ત્યાં હામું બોલે. અને જે જગ્યાએ
વસવું જોઈએ, ત્યાંથી ખસવા તૈયાર થાય. ગુણાદિતાનંદ સ્વામી વખતે એક નવો નવો સાધુ થયેલા, નવા સાધુ થયેલા, તમારા સાધુમાં આસન હોય. આસન હોય એટલે શું, એક હોલ હોય આવો આખો, અને હોલની અંદર આજે તમે કંડારી ગુરુકુલમાં જુઓ તો કોઈ સંતોની સેપરેટ રૂમો નથી. તમે ઉપર આપણા સંત નિવાસની અંદર જુઓ તો કોઈ સંતોની સેપરેટ રૂમો નથી. આ બાજુ એક સાદડી પર આ સ્વામી બેઠા હોય, અહીં આ બીજા સ્વામી બેઠા હોય, અહીંયા ભગત બેઠા હોય, અહીંયા ભગત બેઠા હોય, એમ કંડારી ગુરુકુલમાં એક હોલ જ છે. બધા ભેગા થાય એટલે ક્યાં, તો એ હોલની અંદર સાદડીઓ નાખીને બેહવાનું, એ જ હોલમાં પાંચ પાંચ ફૂટ દૂર પથારી કરીને ઊંઘી જવાનું. નીચે એક મોટો જનરલ ચોકો હોય, એમાં જમી લેવાનું. ગુરુ ત્યાં જમે, ચેલાઈ ત્યાં જમે, કઈ જુદું ના હોય. હવે આ સાધુની રીત, પેલા નવા સાધુ થયેલા એને કઈ ત્રણ ચાર ફૂટ જગ્યા તો જોઈએ ને આસન નાખવા. એટલે ગુણાદિતાનંદ સ્વામી કે ભાઈ બધા થોડું થોડું આસન ખેંચો તો આ નવા સાધુ હમાઈ જાય. એમાં એક હશે કોક મારા જેવો આમ ફનીધર મનીધર જેવો, કે આમ કોઈ દી હટે જ નહીં. તે પછી સ્વામીએ કીધું કે ભાઈ થોડુંક તમે આમ ખસો. ઓલો કે હું તો ના ખસું. ગુણાદિતાનંદ સ્વામી કે ભલા આ નવા સાધુ છે, હમણાં બધા સાધુ ગામડા ફરવા જતા રહે ને છૂટા પડે, પછી તમે પાંચ જ જણા છો આટલા હોલમાં. હવે કંડારી ગુરુકુલમાં અમે 50 હાઈટ ભેગા થયા હોય જે વખતે, એ વખતે થોડી હાંકડ પડે. બાકી તમે અત્યારે જાઓ તો પાંચ જ સાધુ હોય આખા ગુરુકુલમાં. પાંચ સાધુ હોય, 25-25 ફૂટ જગ્યા રોકીને ઊંઘી જાય ને તોય વાંધો ના આવે, પણ બધા ભેગા થાય ત્યારે થોડું હાંકડ થાય. પછી આ બધા ગામડા ફરવા જશે, ભાઈ ખસને થોડું. હું નહીં ખસું કે સ્વામી કે ખસો ને સાધુરામ, નહીં ખસો. હવે ગુણાદેન સ્વામી થોડા સામદામ દંડ ભેદ વાળા હતા, એની પાસે ચારે ઉપાય હોય. છેવટે કે જો સાંભળ, ખસવું જ પડશે તારે, નહીં તો ઉભો થઈ જાય. અહીંથી ઉભો તો થયો એ સાધુ, પણ ઠેક જુનાગઢથી ખસ્યો ને તે ગઢપુર જતો રહ્યો. ક્યાં જતો રહ્યો? સ્વામી કે સાધુના વચને 4 ફૂટ ના ખસ્યો ને સાધુના વચનને લોપીને 40 ગાઉ ખસ્યો. આ જીવ છે ને આવો અવળો છે. આ જીવની અવળાઈ કાઢવા માટેની કથા છે. સાધુના વચને 4 ફૂટ ના ખસાય, મનના ધારે 40 ગાઉ ખસાય. આ જીવ આવો છે ને એનું કલ્યાણ કરવું છે, બોલો કેમ થશે? માટે નંદ સ્વામીનું આખ્યાન આપણને આપણી અવળાઈઓને કાઢવા માટે કહે છે. બેસ કહે ત્યાં બેસે નહીં. અલા ભાઈ બેહો ના, ઉભો રહીશું તો લે. જ્યાં બેસવાનું કે ત્યાં બેસે નહીં, ઉભો રહેવાનું કે તો ઉભો રહે નહીં, એવી અવળાઈ આદરી. ગરજો ગરજ તો એને બિલકુલ નથી, પણ કેવું રહેવું જો કડી 14 નંબરની કડી મારી ભેગા ખાલી ગાજો. એક પગ ભર ઉભા આગળે, હાથ જોડીને રહેવું હજુર. મોટે કરજો આ કડિયા. જેમ કહે તેમ કરવું, કરી ડાપન આપનું દૂર. બસ ડાપણ દૂર કરીને જેમ કેમ કરવું. તા ભંડારી છે ને એ એટલો બધો અવળા સ્વભાવનો થઈ ગયો, એટલા બધા અવળા સ્વભાવનો થઈ ગયો ને આવું બોલ્યો એટલે પુરાણી સ્વામી થોડા ગરમ. પુરાણી સ્વામી એને બોલાવ્યો, નાનો ગુરુભાઈ એને કે તું સમજે છું તું સ્વામીને આવું બોલે છે, વઢ્યા થોડા કડક ભાષામાં. પણ આને કાંઈ પુરાણી સ્વામીનું લાગ્યું નહીં વચન, અને પછી તો ઓર દ્રોહમાં ચડ્યો. પછી તો સ્વામીએ પોતે, દાદા ગુરુજીએ પોતે બોલાવ્યો, ભાઈ તું આમ ગમે તેમ શા માટે બોલે છે? પછી તો જ્યારે દાદા ગુરુજીએ કીધું તો ઓર અવળો થયો. પછી તો જે હરિભગત આવે ને એની આગળ દાદા ગુરુજીનું ખરાબ બોલે, જે આવે એની આગળ દાદા ગુરુજીનું ખરાબ બોલે, પોતાના જ ગુરુનું ખરાબ બોલે. ગુણાદિતાનંદ સ્વામી વખતે હતા, ગોપાળાનંદ સ્વામીના પોતાના હતા, પછીના હતા, બધે હોય, એનું જ ખરાબ બોલે, દાદા ગુરુજીનું જ ખરાબ બોલે. એટલો બધો બોલે, અને પછી કે સ્વામીને એટલો બધો મહિમા ફાટી જતો હોય કે જો મેસુબ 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 બધાને કરીને જમાડવાના. સ્વામી બહુ દાસત્વની મૂર્તિ કહેવાય છે ને, બહુ સેવાભાવી કહેવાય છે, બધા બહુ સ્વામીના વખાણ કરે છે. તો સ્વામીને જો એટલું થાય તો સ્વામી કેમ ભંડારમાં મેસુબ કરવા નથી આવી જતા? હવે સ્વામી તો ભંડારમાં જતા જ સેવા કરવા, પણ એક જવાબદારી હોય, એની મુખ્ય જવાબદારી વ્યવહારની હતી. એટલે વ્યવહારને સંભાળીને સમય મળે ત્યાં ત્યાં સેવામાં પહોંચતા. અને આ સાધુને એવું લાગવા લાગ્યું કે સ્વામીની મુંબઈમાં જે બોલબાલા છે કે નંદ સ્વામી નંદ સ્વામીએ મારે લીધે છે. યાદ રાખો વાલા ભક્તો, જીવને ક્યારેય પણ એવું ના થવા દેતા
કે મારે લીધે મોટા સાધુ છે, મારે લીધે આ મંદિર છે, મારે લીધે આ સાધુઓ છે, કોઈ દિવસ ના થવા દેવું, મારે લીધે આ હરિભક્તો છે, કોઈ દી ના થવા દેવું, આપણે લીધે કોઈ નથી. અને એમાંય કોઈ દી મોટા સાધુ તો માનવું જ નહીં. આજે હું એવું વિચારું કે હું દેશ વિદેશમાં કથા વાર્તા કરું ને એટલે ગુરુજીનું બધું હચવાઈને ગુરુજીનું બધું મારે લીધે સારું દેખાય, એ સૌથી મોટું પોઈઝન છે. ગમે એટલી તાકાત વાળો હોય, મોટો નૈષ્ઠિક બ્રહ્મચારી હોય ને તો એનું કચુંબર ને જ્યુસ થઈ જાય, ટકે જ નહીં સત્સંગની અંદર. આજે નહીં કાલે, 5 વર્ષે નહીં 25 વર્ષે, જય સ્વામિનારાયણ, સત્સંગ એને ના પચે. માટે ક્યારેય અહમ એવું ના આવવા દેવું કે મારે લઈને મોટા સાધુ છે. હંમેશા એવો વિચાર કરવો, એવા મોટા છે એને લઈને હું છું. ક્યારેય એવું ના વિચારવું કે હું છું એટલે આ સત્સંગ છે. ના, મોટા પુરુષો છે એટલે આ સત્સંગ છે. મારા જેવા 5 જતા રે આવે, અહીં હું આરતી ઉતારવાળો હોઉં કે ના હોઉં, મોટા પુરુષ જ્યાં છે ત્યાં બધું જ મારા વિના હાલે. આવું વિચારવું, પોતાની બહુ કિંમત મોટા પુરુષ પાસે કરાવતા ને કરતા શીખવી જ નહીં. એ જ્યારથી શીખ્યો ત્યારથી સમજવાનું કે આ પતનનો માર્ગ છે, મારા વિના થાય નહીં. એ વાત બહુ ખોટી છે. ક્યારેક કોઈ વ્યક્તિ એવું, આ તો શ્રીજી મહારાજનું કાર્ય છે. જો મૂંગા જોડે વેદ બોલાવતા હોય, મૂંગો વ્યક્તિ હોય આવ, અને એની પાસે વેદ બોલાવતા હોય, મારા જો ઉમરેઠમાં મૂંગા પાસે વેદ બોલાવ્યા તો આપણી શું વાત કરવી, આપણા વિના શું અટકી જાય, કશું અટકતું નથી. માટે આ સાધુને એવું થવા લાગ્યું કે સ્વામીની મોટપ મને લઈને છે, હું છું એટલે સ્વામી છે. અને પછી સ્વામીનું જેમ ફાવે એમ બોલે, જેમ ફાવે એમ બોલે, જેની તેની પાસે ઝેર જ ઓકે, બસ સ્વામી વિશેના ખરાબ શબ્દ. હવે વિચારો, નંદ સ્વામી એનું શું બગાડ્યું હતું? કશું નહોતું બગાડ્યું. એને એને સ્વામી સ્વામી ભંડારી સ્વામી થયા તે સાને લઈને થયા? નંદ સ્વામી લઈને થયા. આજે હું કહું કે આજે મને કોઈ ઓળખતો હોય સત્સંગમાં, 5 જી ઓળખતા થયા, કે કોઈ પણ અમે ગમે એટલા સંતો હોય, અમને કોઈ ઓળખતું હોય ને, અમારી વાતોથી પ્રભાવિત થતું હોય ને, અમારાથી 5 સત્સંગી થતા હોય, પણ બધું થાય છે ક્યારે? ગુરુજી જેવા મોટા પુરુષે કોક દિવસ કાંડું ઝાલ્યું ત્યારે ને. જો એને કાંડું જ ના ઝાલ્યું હોત તો તમે તો એના એ જ હતા, સમાજ આનો આ જ હતો. કેમ તમને એટલું સન્માન નહોતો દેતો? કેમ તમને એટલી માન મોટપ નહોતો દેતો? કેમ તમારું એટલું એ પ્રતિભામાં નહોતો રહેતો? સમાજ આનો આ જ હતો, વ્યક્તિઓ આના જ હતા, પૃથ્વી આની આ જ હતી, માણસો આના આ જ હતા. શું ફેર પડી ગયો? મોટાનું છત્ર છે એ સૌથી મોટી મૂડી છે. દરેક ત્યાગી ને ગ્રહસ્થે આ મગજમાં બહુ ફિટ કરી રાખવું જોઈએ. મારી શોભા સુકાનંદ સ્વામીની કડી ગઈએ છે ને, આલો ગાવું તો, કોને કેટલા મોઢે છે હું સાંભળું. ગુણ આમાં એ તો છે પાર, આ રોજ જીલે તો એ લોચા મારે છે. ગુણ લા ગુણ તે છે નાથી આપણું. કેટલું ઓછું રિઝલ્ટ છે બોલો, આવી કડીઓ તો મોઢે કરવી જોઈએ તો યાદ રહે ને. ગુણ આવ્યા હોય આપનામાં, બોલો. ગુણ આવ્યા હોય આપનામાં, તોય તે પારકા છે ઘરે ના, તોય તે પારકા છે ઘરે ના. મોટા ના આપેલા ગુણ તે છે, મોટા ના આપેલા ગુણ તે છે, તેનાથી આપનું શોભે છે, તેનાથી આપણું શોભે છે. માટે અહમ ન ધરવું અંગે, માટે અહમ ન ધરવું અંગે, અતિ દીન થઈ રહેવું સંગે, અતિ દીન થઈ રહેવું સંગે. દીનતામાં દયાળુ છે રાજી, દીનતામાં દયાળુ છે રાજી, કરતા રહેવું
हमेशा हाजी हाजी करता रहे वो हमेशा हाजी हाजी माटे जीवनो सत्संग करवो माटे जीवनो सत्संग करवो मोटप माटे न करवो बखेड़ो मोटप माटे न करवो बखेड़ो आलोकनी मोटप ने मेली आलोकनी मोटप ने मेली दामनी मोटप जाली लेवी दामनी मोटप जाली लेवी बोलो तमे बधा केटलू काचू रिजल्ट लाव्या न्यूजर्सी मां रहीने न्यूजर्सी ना छे मोटे नथी बोली एकता चालो तमने हूँ मेकन लई जाऊं અને મેકનની સભાની અંદર કોઈને પણ પૂછો હાલો કાંડું જાલીને પૂછો એક નાના છોકરાને પૂછો આ રોજ જીલે તોય લોચા મારે છે નાનું છોકરું પણ કડી બોલે તો એ પણ કડી જોરદાર બોલે નિષ્કુળાંત કાવ્યની બોલો આ કડી કો બીજી કડી કો પુરુષો કો બહેનો કો યુવાન કો વૃદ્ધ કો બધાને આવડે એટલે આટલું ગાફલપણું નવા વર્ષે સુધારવાની મનન તમને ભગવાન તાકાત આપે વાલા ભક્તો જ્યારે આ ભંડારીને એવું લાગવા લાગ્યું કે મારા થકી સ્વામી છે સ્વામી થકી હું નથી જ્યારે એને આવું લાગ્યું અને ત્યારે એ આવી બધી અવળાઈ કરે ને લોકો આગળ ઝેર ઠાલવે અને ઝેર ઠાલવે ત્યારે સ્વામી તો સહન કરે સ્વામી તો હસ્યા કરે મોટા પુરુષો ક્યારેય પણ કોઈનું અહિત થાય એવું ઈચ્છતા નથી પણ ગુરુજી બહુ નાના અને ગુરુજીની આંખમાંથી આંસુડા પડી ગયા આ મોટો સિંહ જેવો પાછો થોડો જૂનો સાધુ અને ગુરુજી હજુ નવા હાવ નાના એમનાથી સહન ના થાય ખરું મારા ગુરુનો આવું બોલે છે એક દિવસ રોવા માંડ્યા દાદા ગુરુજીના ખોળામાં માથું મૂકીને રડવા લાગ્યા કે ગુરુજી મારાથી સહન નથી થતું આવું બોલે છે આજે પણ સુરતની અંદર આ વ્યક્તિ છે સારો હરિભગત છે મળે ગુરુજી ગણી હોય બતાવે અમારો ગુરુભાઈ આજે પણ રડે ગુરુજીને જોવે ને રડે કે તમે તો બહુ નાના દેખાતા અને એવું લાગતું કે તમે બહુ નાના છો એ સમયે તો એવું લાગતું કે તમે જાણે છોકરા છો પણ આજ ખબર પડે છે કે દાદા ગુરુજીને તમે આટલા નાના હતા તો એ તમારી જોડે આટલું બધું હેત ને તમારી પર આટલી કૃપા ને તમને આટલી દિવ્ય દ્રષ્ટિ કેમ તમે તો કોઈ નાના સામાન્ય બાળક નહોતા તમે તો મહાપુરુષ હતા એની મને આજ ખબર પડે છે વરતાલના ચોકમાં લક્ષ્મીન દેવના ચોકમાં વરતાલના પગથિયે ઉભા ઉભા એને ગુરુજીને આ શબ્દો કીધા હતા મેં મારા કાને સાંભળ્યા છે આ જે વ્યક્તિની હું વાત કરું છું એ દાદા ગુરુજી કે ઘનશ્યામ તું ચિંતા ના કરીશ દેડકી ફાટવાની થઈ છે કે શું કીધું દેડકી ફાટવાની થઈ છે બસ પતી ગયું ગુણાદિતાનંદ સ્વામી કે મોટા સાધુને ઓશિયાળા કોઈ દી ના કરવા તમારાથી થાય તો કોઈ મોટા સાધુને રાજી કરો પણ કોઈ મોટા સાધુને એમ ના થાય ખારો આમ આ નાહકનો આવું કેમ કરતો હશે આવું કોઈ દી ના થાય આવો કોઈ દિવસ એવું વર્તન વાણી કોઈ દી કરવું નહીં કે કોઈ ભગવાનના સાચા સંત સાચા ભક્તને એમ થાય કે આવું કેમ કરતા હશે ઓશિયાળા ગુણાદિતાનંદ સ્વામી કે જ્યારે મોટા સાધુ હોશિયાળા થાય ત્યારે જીવના કર્મ ફૂટ્યા પછી એ જીવનું સારું કરવું હોય તોય ના થાય પ્રથમ પ્રકરણનું 72મું વચનામૃત મહારાજ કે જેને ભગવાન અને ભગવાનના સંતની નિષ્ઠા છે એનું કાળ કર્મને માયા મળીને ભૂંડું કરવાને ઈચ્છે તો ભૂંડું કરી શકતા નથી અને ભગવાનને ભગવાનના સંતની નિષ્ઠામાં ખામી હોય તો ભગવાને એનું રૂડું કરવાને ઈચ્છે તો રૂડું નથી કરી શકતા બીજાની વાત જ શું કરવી કહો મને માટે હોશિયાળા ન કરવા સ્વામીએ શું કીધું દેડકી ફાટવાની થઈ છે તું ચિંતા ન કર એ ભંડારીના હૃદયમાં જો એ પ્રતિદિન 100 માળા કર્યા પછી સૂતા સાંભળો આ ભંડારી જેવા તેવા નહોતા 100 માળા કરીને સુવાવાળા મુમુક્ષુ સાચા હતા તો જ 100 માળા રોજ થાય સાધુ જીવનમાં રોજ 100 માળા કરવી આટલી પ્રવૃત્તિમાં ભંડારી થઈને નવરો બેઠો કરે પણ ભંડારી થઈને 100 માળા કરવી એટલે સાધુ તો કેવો હતો સારો જ હતો એટલું નહીં નિયમિત 5 માનસી કરતા એટલું જ નહીં રોજ મહારાજને 100 દંડવટ કરતા એટલું જ નહીં ગદગદ કંઠે કીર્તન ગાતા ત્યાગી જીવનની એક પણ સાધના એના જીવનમાં બાકી નહોતી આટલું કરવા છતાં પણ જો દાદા ગુરુજીનો અવગુણ આવ્યો
આ નંદાખ્યાન શાસ્ત્ર એવું કે છે કે એના હૃદયની અંદર સંસારની આગ ભભૂકવા લાગી અને આખરે સંસારી થઈ ગયો આજે છે. એટલી એની ઉપર કઈક કૃપા છે, ગરીબ ભગત છે અત્યારે, એટલી કૃપા છે. 100 માળા, 100 દંડવટ, 5 માનસી અને 5 વર્તમાન, છતાંય પણ આ સત્સંગ એને ના હંગરી શક્યો, આ ભગવું કપડું એને ના સંગ્રી શક્યું. એની પાછળનું કારણ એક છે, મોટા પુરુષનો કુરાજીપો, મોટા પુરુષનો કુરાજીપો. એ આપણને એવું શીખવાડે છે કે આપણી અંદર ગમે એટલા સદગુણી, આપણે ગમે એવડા મોટા ભગત હોઈએ, આપણે ગમે એવા ત્યાગ વૈરાગ વાળા સાધુ હોઈએ, પણ મોટા સાધુ આગળ તો હું કાંઈ નથી, રાંક છું. એ મારા થકી નથી, હું એના થકી છું. મારામાં જે સદગુણો છે એ એના આપેલા છે, મારી શોભા એના થકી છે, એની શોભા મારા થકી નથી. એ મારી ક્રેડિટ છે, હું એની ક્રેડિટ નથી. આવો વિચાર મુમુક્ષુ માત્ર કર્યા કરવો જોઈએ તો જ એ વધે, નહીં તો ઘણી વખત અમને એવો પાવર ચડે, અમે હોઈએ ને તો જ એમ, ગુરુજીનું આ તો અમે હોઈએ તો થાય, અને તમને પાવર ચડે કે અમે હોઈએ ને તો જ આવું થાય, નહીં તો કોણ, અમે આપીએ નહીં તો કોણ કરે, અમે આવીએ નહીં તો ક્યાંથી થાય. કોઈ દી ના વિચારવું, એ સંકલ્પ ના કરવો. મીઠું ઝેર છે, એ કેવું ઝેર છે, અને એવું ઝેર કોઈ પીવડાવે તો પીવું નહીં. એવું ઝેર કોઈ પીવડાવે ને તો આપણને ગમે, કોઈ તમને એમ કે ઓહો તમે હતા એટલે, તો કોણ ના પીવે એ ઝેર, બોલો તો. બધા પીવે ને, બધા પીવે ને એ ઝેર, તો હવને ફાવે ને, પણ એવું ઝેર ના પીવું, હા એ તો વખાણરૂપી ઝેર છે. આખરે ગયા, આમાં લખ્યું છે, સત્પુરુષને સમજવા એ છે ઘાટી, એમની કૃપાથી સમજાય સાચી, હીરા વડે હીરો વિંધાય, દાસ ભાવે તે દયા પમાય. દાસભાવ રાખે તો મોટા સાધુ સમજાય છે. પછી તો મુંબઈ શહેરની અંદર એક વખત એવું થયું કે મોટો મહારાજને 200 વર્ષ પૂરણ થયા મહારાજના પ્રાગટ્ય, અને એનો સ્વામિનારાયણ દ્વિશતાબ્દી મહોત્સવ મુંબઈની અંદર બહુ ભારે ધામધૂમથી દાદા ગુરુજીએ કરવાનો સંકલ્પ કર્યો. અને દાદા ગુરુજીએ કીધું કે આપણે ઉત્સવ તો કરવો છે, પણ ક્યાં કરવો છે, તો જ્યાં આખું મુંબઈ શહેર ભેગું થાય ત્યાં કરવો છે. શહેરવાળા ક્યાં ભેગા થાય, ચોપાટીએ. ક્યાં થાય, તમારે અહીં ચોપાટી છે ને, અહીં ક્યાંક છે, તમે એવું ના પૂછતા સ્વામી, તમે પૂગ્યા તા શું, અમને તો કહો કે ભાઈ એડિશનમાં છે ચોપાટી, એવું કે છે. ચોપાટી એટલે જ્યાં આગળ ખાવાની લારીઓ હોય અને ચોપાટી કહેવાય. એડિશનમાં જાજી હોય ને, કારણ કે ત્યાં જ જરૂર વધારે પડે. નરેન્દ્ર મોદીએ કીધું કે મારે ભારત સાફ કરવું છે, અમારા ભારતીયો બધા, ભારતીયો તાળીઓ પાડતા હતા ને બધું કરતા હતા. મેં કીધું આ ભારતીયોને પહેલા એવું કહો જે ટાઉન ઓમ રહો છો એ સાફ કરી નાખો. અહીં જે જે ટાઉનમાં આપણે ભારતીયો વસ્યા છે એ ટાઉન જો આપણે હરખા રાખીએ ને, આખું ભારત સાફ છે. આપણે જ્યાં જઈએ ત્યાં આપણું શરૂઆત તો એકદમ ફર્સ્ટ ક્લાસ થાય, બહુ જોરદાર થાય આપણી, પછી ધીરે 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 પછી બધું જ, તમારું ઘર હોય તોય ભલે, આજુબાજુનું હોય તોય ભલે, મંદિર હોય તોય ભલે, બધે ભારતીયો જ છે, એટલે શું કરો, એવું થઈ જાય ના, સુધારવા જેવું છે આપણા જીવનમાં. મુંબઈ શહેરે મોટો મહોત્સવ થયો અને મુંબઈ શહેરની અંદર ત્યાં આગળ એક ઘટના એવી ઘટી કે ત્યાં આગળ દાદા ગુરુજી એ ઉત્સવની અંદર ગુરુજીને સદગુરુની પદવી આપી. ત્યાં આગળ એ ઉત્સવ દરમિયાન નરેન્દ્ર પ્રસાદજી મહારાજ ત્યાં પધારેલા અને સદગુરુની પદવી આપે ત્યારે સાધુને મહારાજશ્રી ગાદી તક્યો મૂકીને એની પર બેસાડે અને પછી મહારાજશ્રી જાહેર કરે કે આજથી આ સદગુરુની પદવી, એટલે પછી એ સદગુરુ તરીકે ગણાય. એટલે એવી સદગુરુની પદવી ગુરુજીને મુંબઈની અંદર દાદા ગુરુજીની હયાતીમાં નરેન્દ્ર પ્રસાદજી મહારાજે આપેલી. એ ઉત્સવ ત્યાં બહુ ધામધૂમથી થયો અને જે મંદિર હતું ત્યાં જે રસ્તો હતો એ રસ્તાનું નામ ત્રીજા ભોયવાળા હતું, એનું નામ બદલી અને સહજાનંદ માર્ગ નામ દાદા ગુરુજીએ ઉત્સવ દરમિયાન કરાવ્યું. એ મુંબઈ શહેરની અંદર એવો મોટો ઉત્સવ થયો, ત્યાંના ભક્તોએ મોટું સન્માન પત્ર આપ્યું. ત્યાર પછી ત્યાં મુંબઈ શહેરની અંદર દાદા ગુરુજી રહે છે. ભગવાનના ભક્તો એને બહુ મોટો મહિમા સમજાવે છે. વચ્ચે વિખવાદ થયેલો ત્યાં મુંબઈમાં બે પક્ષનો,
ત્યારે દાદા ગુરુજી ત્યાં ગયેલા, બે પક્ષનું સમાધાન કરાવ્યું, બે પક્ષની વાતો સાંભળે, બેયને કે આમ તો કરવું જ જોઈએ, આમ તો કરવું જ જોઈએ, બે વચ્ચે પાછા સમાધાનની વાતો કરીને સમાધાન કરાવી દીધું. ત્યાંના ભક્તોની ઉપર એની છાપ બહુ મોટી પડી. અને ત્યાંના એક બાબુભાઈ વડોદરિયા કરીને હરિભગત હતા, એ બાબુભાઈ વડોદરિયાને બહુ સારું હેત થઈ ગયું દાદા ગુરુજી સાથે. એટલે દાદા ગુરુજીના હૃદયમાં કેવું હતું જો, સ્વામી નંદને વરતાલ વાલો, સ્વામી નંદને વરતાલ વાલો, કારણ અક્ષર દામિને પ્યારો, અક્ષર દામિને પ્યારો, વરતાલ વિહારીના દર્શને જાઓ, તો સ્વામીને લાગે અતિ પ્યારો, પોતે ભક્તને મહિમા સમજાય, પોતે ભક્તને મહિમા સમજાવે, વરતાલ પૂનમ નિયમ થતા, વરતાલ મોક્ષને નિયમ દીધા, કંક મોક્ષને નિયમ દીધા, સર્વે જનને નાથ નાખી, સર્વે જનને નાથ નાખી, સર્વે જનને નાથ નાખી, સર્વે જનને બહુ સંપર્કમાં આવ્યા. સ્વામીને અક્ષરધામ તુલ્ય વરતાલ બહુ વાલું, કારણ કે વરતાલને શ્રીજી મહારાજે પોતાનું ધામ કરીને રાખ્યું છે. મહારાજ વરતાલની અંદર પ્રગટ સ્વરૂપે બિરાજે છે. હરિકૃષ્ણ મહારાજ એ સ્વયં અક્ષરધામમાં છે. એ જ મહારાજ વરતાલની અંદર હરિકૃષ્ણ મહારાજ રૂપે બિરાજે છે. અને જે વરતાલમાં હરિકૃષ્ણ મહારાજ રૂપે બિરાજે છે, એ જ આજે લોયા ધામમાં સોનાના સિંહાસનમાં ઘનશ્યામ રૂપે બિરાજે છે. એ જ મહારાજ છે, એ જ મહારાજ છે. આજે આપણે અંકનું વિમોચન કરીશું. અંકના વિમોચનની અંદર પડે પડે પરે પૂરચા, પડે પડે પૂરે પરચા, એવો એક વિષય છે. વિષયમાં ચાર પરચાઓ લખવામાં આવ્યા છે. એ સિવાયના ઘનશ્યામ મહારાજની પ્રતિષ્ઠાની અનેક પરચાની વાતો મેં કથા દરમિયાન કીધી છે અને ક્યારેક હજુ પણ કહીશ. પરંતુ એમાં જે લખવામાં આવ્યા છે, જે જનરલ દરેકનું હૃદય હા પાડે એવા છે, એમાંનો એક પરચો છે કે જે દિવસે આ પ્રતિષ્ઠા હતી, શનિવારે ઠાકોરજી બિરાજવાના હતા, શુક્રવારે તમને ખબર છે કે જ્યારે પોથી યાત્રા, ત્યારે એનાથી શોભાયાત્રા શરૂ થઈ, ઝરમર ઝરમર ઇન્દ્રદેવ આવ્યા, અને અહીં આવતા એ વરસાદ બંધ થયો. આ સભામાં બેઠેલા તમામ સાક્ષી છે એના. જેવા ઘનશ્યામ મહારાજ અંદર આવ્યા, છાંટના બંધ થયા, નહોતા કોઈ પલડ્યા, નહોતા કોઈ કોરારિયા. કેટલું સરસ! નહોતા કોઈ કોરારિયા, નહોતા કોઈ પલડી ગયા. એવા પલડી નહોતા ગયા કે તમારા કપડાં નીચોવા પડે, એવા કોઈ કોરા નહોતા રહ્યા કે ના ભાઈ મને કઈ થયું જ નથી. કેટલું સરસ! આમ જાને આમ અત્તર છાંટતા હોય, આમ થોડા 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 થોડા, મારા ભક્તો ક્યાંય શોભાયાત્રામાંથી ભાગી ના જાય. ભગવાને એટલે ઇન્દ્રને કીધું, ભાઈ તું મોજમાં આવે પણ માપની થોડી ચાળની ઝીણી રાખજે, મેદાની રાખજે, એટલે મેદાની રાખી દે, નહીં તો ભાઈ ઘઉંની જો રાખી હોત તો ઉપા ત્યાં, ઉતાવળમાં તો ગમે તે ચાળનો રહી જાય ને, એવું થાય ને. એટલે ભગવાને પહેલેથી કીધું, ભાઈ મેદાની રાખજો. એટલે થોડા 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 ફુવારા આવતા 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 અહીં સુધી પહોંચી ગયા આપણે મહારાજને લઈને. પણ એ પરચા તો થયા. પણ એમાં છે કે ગુરુજી આગલે દિવસ શુક્રવારે અહીં બેઠા હતા. ભરતભાઈ મેનપુરાવાળાને એનો પેલો 14 તોલાનો હાર હતો, બીજા બધા સોનાના અમુક દાગીનાઓ લાવ્યા હતા, આપણા ભૂપેન્દ્ર ભોપાભાઈ લાવ્યા હતા, એ બધું આપી ગયા હતા. પછી અમુક ભક્તોએ ઠાકોરજી નીચે મૂકવા સોનું ઘણા બધા ભક્તોએ આપ્યું હતું, એ બધું અહીં આગળ અમે બેઠા. અહીં ઠાકોરજી ગુરુજીએ પધરાવ્યા ને અહીં સામે જ બેઠા હતા, આ વચ્ચેના બે થાંભલાની વચ્ચે ખુરશી નાખીને છોકરા બેઠા હતા. હું ગયો, મેં કીધું આટલું આટલું આ હાર છે, આ છે આ છે, બતાવું તો. પછી ત્યાંથી ગુરુજી ઉપર ગયા આરામ કરવા. પણ ગુરુજીને એક વસવસો કે હારું, મેં બધાય કામ જેટલા કર્યા, આપણે ઇન્ડિયામાં જે કંઈ કામ કરીએ, શક્ય હોય ત્યાં સુધી આપણે
આચાર્ય મહારાજને એની એને આના સાનિધ્યની અંદર જ કરી અને એમાં પ્રતિષ્ઠાનું કાર્ય એટલે વિશેષ એવું હોય અને અહીં આગળ અમેરિકામાં જ હતા, બધું થયું જે કંઈ થયું, આગળ જે વ્યવહારના પ્રશ્નો હોય, પણ ગુરુજીને એનું દુઃખ થયું કે એક અનસમજુ વ્યક્તિઓની અનસમજણના કારણે કેટલું સારું હરિભક્તોને સુખ મળે એવું હોય એ સુખ નથી મળતું, અને મહારાજ આવું આ કેમ આ ભક્તોને. છતાંય ગુરુજી કે જે પણ ગુરુજી જે ઉદાસ થઈને એ ઉપરની ગુરુજીની રૂમ મોજૂદ છે, એ રૂમની અંદર ગુરુજી ઉદાસ થઈને આડા પડ્યા અને ગુરુજીના આંખમાંથી આંસુડા પડતા હશે અને ત્યારે મહારાજ પ્રગટ થયા અને મહારાજે કીધું કે હાંભળ, આ પ્રતિષ્ઠા મારી કોઈ નથી કરવાનો, મારી પ્રતિષ્ઠા હું પોતે કરવાનો છું, પોતે કરવાનો છું. આ જગ જાહેર વાત હું એટલા માટે કરું છું કે આ તો અંકમાં છપાઈને વાત આવવાની છે એટલા માટે, નહીં તો આવા દ્રષ્ટાંતો તો જીભ જાલીને બોલીએ છીએ, હજારો ને કરોડો તમને રજૂ કરું. પણ આ દ્રષ્ટાંતો હું એટલે દઉં છું કે જે જાહેરમાં અંક મુકાયેલો જ છે, જે ફેક્ટ છે, જેને જાહેર કરવાનું જ છે એટલે મૂકેલું છે, એટલે હું આજે કહી શકું છું કે આજે અંકમાં તમે વાંચી શકશો. જ્યારે તમારા ઘરમાં બ્રહ્મવિદ્યા જેને ઘેર આવતું હશે, અંક થોડા સમયમાં આવશે, એમાં તમે વાંચજો એ પ્રસંગ. અને હું કાલે એક વ્યક્તિને બતાવીશ, કોઈ પણ એક વ્યક્તિને હું બતાવીશ. અને જ્યારે ઈશ્વરભાઈ શુક્લા જે પ્રતિષ્ઠા કરવાવાળા હતા ને, ભૂદેવ સાંજે યુક્રેનિયન હોલની અંદર ગુરુજીના ખોળામાં માથું મૂકીને પાછલી રૂમમાં રડ્યા છે, એ કે મેં મારી જિંદગીમાં ઘણી બધી પ્રતિષ્ઠાઓ કરી છે અને ઘણાય બધા પ્રતિષ્ઠા વિધિમાં હું ગયો છું, પણ આજે મને જે મહારાજના ત્યાં દર્શન થયા ને, એવું મારી જિંદગીમાં મને આજ સુધી દર્શન નથી થયા. એમને મહારાજ હસતા હોય ને ગાલમાં ખાડા પડતા એવા દર્શન થયા અહીંયા આગળ. એકે કેટલી પ્રતિષ્ઠાઓ કરી બ્રાહ્મણ થઈને પરંપરાના, પરંતુ અનુભવ આ જ થયો. અને પોકે પોકે રડ્યા, કોઈ ફોર્માલિટી નહોતી, પોકે પોકે રડ્યા. અને એ જે ગુરુજીએ આ પ્રસંગ બન્યો એ તો પ્રતિષ્ઠાને દિવસે સવારે જ મને ડાયરીમાં વંચાવ્યો હતો. અહીં પ્રતિષ્ઠા કરવાનો વિધિ કરવા ગુરુજી હેઠા આવ્યા એ પહેલા મને હવારમાં દર્શન કરવા ગયો, મને કે લે વાંચા, આ વાંચ. મેં વાંચ્યું ને મારી આંખમાં જળઝડી આવી ગયા. પછી તો હું તો આપણને તો એ પ્રસંગ પછી મેં કીધું ગુરુજી તો આવું થતું, એ ડાયરી પછી મૂકીને હેઠો આવ્યો હું તો. અહીં ત્યાં સુધી કંઈ ખબર નહીં, હાજી આ ઈશ્વરભાઈ ગુરુજીને કે મારે મળવું જ તમને એકલા. ગુરુજી ઉતાવળમાં હતા શનિવારે, કારણ કે સાંસ્કૃતિક કાર્યક્રમ હતો ને બધું હતું, ભાઈ ન્યા જ રોકાવાના, તો કે મારે એકાંતમાં મળ્યા અને પછી એમને વાત કરી આવી. તો જે સવારમાં વાંચ્યું ડાયરીમાં, જે રાત્રે બની જે ઘટના, એ છે આ. હું એ કહેવા માંગુ છું કે અહીંયા આગળ લોયા ધામની અંદર જગતને માનવું હોય તો માને, ન માનવું હોય તો ન માને, પણ લોયા ધામની અંદર અનંત ભક્તોને આજ્ઞાને ઉપાસના પોતાની મૂર્તિનું સુખ આપવા માટે ઘનશ્યામ મહારાજના પ્રેમને વશ થઈને બેઠા છે, બેઠા છે અને બેઠા જ છે, બેઠા જ છે. આટલા ભક્તોની છાતી ઠારે છે આજે આ શિકાગોના ભક્તો. આખી રાત ડ્રાઈવ કરીને અહીંયા આગળ લોયાધામ ન્યૂજર્સી હવારમાં પહોંચે, હજુ કાલ નીકળીને પાછા શિકાગો જાય. આ વેસ્ટ વર્જિનિયાથી ભક્તો આવ્યા પ્રેમ લઈને. આજે આ મેનપુરાના ભક્તો અમારે કમલેશભાઈના પ્રમુખ પદે આખું મેનપુરા ગામે આ અન્નકૂટની સેવા કરી. આ બધા ભક્તોનો પ્રેમ શું બતાવે છે? આ ભક્તોનો પ્રેમ જ બતાવે છે કે આ ઘનશ્યામ મહારાજ પ્રત્યક્ષ સ્વરૂપે બધાને સુખ આપી રહ્યા છે, સુખ આપી રહ્યા છે. યાદ રાખો ભક્તો, બુદ્ધિને એટલી સ્થિર કરીને રાખવી, વિચારને એટલા સ્થિર કરીને રાખવા, કોઈના શબ્દે કરીને, કોઈની વાતે કરીને, કોઈ વાતાવરણે કરીને આપણા હૃદયને ક્યારેય કોઈ પ્રકારનો પ્રોબ્લેમ ના થાય. સેફ આપણે એટલા સેફ હોવા જોઈએ. આમ છે તે છે જ મહારાજ, આમ છે તે છે જ સાધુ, આમ છે તે છે જ હરિભક્તો, આમ છે તે છે જ. આ તો કેવા બધા ખપવાળા. આની અંદર એક એક એકના ચહેરાને આપણે ઓળખી શકીએ કે આ જ ભગત છે, બોલો, ઓળખી શકીએ, કારણ કે બધા ખપવાળા છે. સ્વામી નંદને વરતાલ વાલુ, હરિકૃષ્ણ મહારાજ બધાને પીવડાવે અને નિયમ આપે. બાબુભાઈ વડોદરિયાના પરિવારને નિયમ આપ્યો, તમારે વરતાલ પૂનમ ભરવી. ત્યારે મુંબઈથી પૂનમ ભરવા માટે હરિભક્તો નહોતા આવતા. મુંબઈથી પૂનમ ભરવાનું નિયમ વધુમાં વધુ હરિભક્તોને આપીને પૂનમ ભરવાનું શરૂ કરવા વાળા, જાજા હરિભક્તોને પૂનમના નિયમ આપવા વાળા એ દાદા ગુરુજી નંદકિશોરદાસજી સ્વામી હતા. મુંબઈથી હરિભક્તો વરતાલ આવતા. બાબુભાઈ વડોદરિયાના છોકરા એ વખતે મુકેશભાઈ,
એને એ વખતે પૂર આવેલું, ટ્રેનો બંધ હતી અને નિયમ દાદા ગુરુજી આપેલું ત્યારે આજથી 40 વર્ષ પહેલા એ જયારે ટ્રેનો બંધ હતી ત્યારે મુંબઈથી પ્લેનની અંદર વરતાલની પૂનમ ભરવા આવ્યા હતા. તમે વિચારો એ સદગુરુએ કેવી નિષ્ઠા હરિકૃષ્ણ મહારાજની પાય હશે. આજે જગતને જે કહેવું હોય કે આ ગુરુજીએ કંડારી ગુરુકુલ કર્યું ને ગુરુજીએ લોયા ધામ કર્યું, પણ વાત બહુ નક્કી છે. એ લોયા ધામ હોય તોય ભલે, કંડારી ગુરુકુલ હોય તોય ભલે, અમારા હૃદયમાં, આ ભક્તોના હૃદયમાં ગુરુજીએ હરિકૃષ્ણ મહારાજ, ઘનશ્યામ મહારાજની ઉપાસના નાખી છે, સર્વોપરી બીજું કાંઈ નાખ્યું નથી. નશે નશની અંદર વરતાલ છે, નશે નશની અંદર વરતાલની માટે મરી મટવાની ખુમારી ગુરુજીની, ગુરુજીના સંતોના મંડળની છે, એના માટે જ સદગુરુ સ્મૃતિ મહોત્સવ 2 આજે ગોમતીના કાંઠે થશે. તમે જોજો એની અંદર કેટલું સરસ મહા, કેટલા બધા તમે પત્રિકા જોશો, કેટલા સંપ્રદાયના મોટા મોટા સાધુઓનું પૂજન કોનું એમાં બાકી છે. દરેકનું સન્માન મહારાષ્ટ્રીથી માંડીને એક નાનામાં નાના સાધુનું સન્માન, નાનામાં નાના હરિભગતનું સન્માન. એ ઉત્સવ દરમિયાન કેટલા કેટલા વિવિધ પ્રકારના પ્રોગ્રામો થશે. એમાં એક અદભુત પ્રોગ્રામ ગુરુજીએ જે અહીંથી કીધેલો કે મુક્તાનંદી પરંપરામાં જે હાથી ચિત્રે આ બુકના જે સંપાદક છે રસિક સ્વામી, બહુ નાની ઉંમરના સાધુ છે, ગુરુજીએ આજ્ઞા કરી મુક્તાનંદ સ્વામીએ જેમ કીર્તન ઉપર નૃત્ય કરીને હાથી ચિત્રી દીધો તો એમ એ સાધુ એવી પ્રેક્ટિસ કરી અને અત્યારે કરી રહ્યા છે. એ વરતાલના ચોકમાં મહારાષ્ટ્રીની હાજરીમાં, એટલા સંતોની હાજરીમાં દાદા ગુરુજીને રાજી કરવા, ગુરુજીને રાજી કરવા, મહારાષ્ટ્રીને રાજી કરવા, સંતો ભક્તોને રાજી કરવા માટે એ ક્લાસિકલ કીર્તન શ્રીજી સ્વામીના અવાજમાં ગાયેલું એની ઉપર એક કપડાની અંદર આખો હાથી ચિત્રી દેશે નૃત્ય કરીને. આ કાર્ય વરતાલની અંદર થશે. આ મૂળ સંપ્રદાયની અંદર મુક્તાનંદ સ્વામી હાથી ચિત્ર્યો છે ને, ત્યાર પછી આ બીજો હાથી ચિત્રાશે, બીજો હાથી મૂળ સંપ્રદાયનો. આ કાર્ય એ ગુરુજીએ કોના માટે કરાવ્યું, કોની શાન વધારવા માટે? વરતાલની. આજે ગુરુજીએ 5-5 વર્ષથી જે વરતાલના વિકાસ કર્યા છે, આ સંપ્રદાયનો કોણ એવો આંધળો હોય કે જેને ન દેખાય? કોણ આંધળો હોય? વરતાલની એવી ખુમારી, વરતાલની એવી નિષ્ઠા છે હરિકૃષ્ણ મહારાજને, લક્ષ્મી અને દેવ માટેનું એ છે, એના માટે જે કરી શકે છે. એમને એમ ન થાય, એમને એમ ન થાય. ગુરુજીના હૃદયમાં પણ દાદા ગુરુજી એવું જ પાયું છે. નંદ સ્વામી આવા હતા, દરેકને પૂનમ આદિકના નિયમ આપતા, વરતાલની અંદર જોડતા, હરિકૃષ્ણ મહારાજની મૂર્તિમાં જોડવા એ મહત્વનું છે. સ્થાન, શિખર, સોનાના સિંહાસનો અને સોનાના કળશોમાં જોડવા જરૂરી નથી. સ્થાનથી કોઈના કલ્યાણ ના થાય, સોનાના કળશોથી કોઈના કલ્યાણ ના થાય, સોનાના સિંહાસનો કોઈને કલ્યાણ ના દે. જોડવા જેવા તો એક, એ સોનાના સિંહાસનમાં બેઠેલા હરિકૃષ્ણ મહારાજ કે ઘનશ્યામ મહારાજની સર્વોપરી ઉપાસનામાં જોડવાના છે, અને ઉપાસના પીવડાવે ને એવા એકાંતિક સંતો ભક્તોમાં જોડવાના છે. જીવનું આત્યંતિક કલ્યાણ થાય, થાય ને થાય જ, આ સિદ્ધાંત છે. આ લોયા ધામની અંદર આપણે એ સિદ્ધાંત પર આલીએ છીએ, અને એ સિદ્ધાંત આપણો નથી, એ સિદ્ધાંત વચનામૃતનો છે. વચનામૃતને પૂછો, એકાંતિક સત્પુરુષ અને ભગવાનની સર્વોપરી ઉપાસના સિવાય આત્યંતિક કલ્યાણનું બીજું કોઈ સાધન જ નથી, બીજું કોઈ સાધન જ નથી, આ એક જ સાધન છે. અને એકની જ વાત થાય છે, એક સમય વરતાલની ઓફિસમાં, પહેલા આપણી મૂળ મંદિરોની ઓફિસોમાં એવું નહોતું, અત્યારે કેટલી ઓફિસોમાં એવું થઈ ગયું હશે અને થતું હોય છે. હું જયારે પૂર્વાશ્રમમાં સાધુ નહોતો થયો તે દી જોયેલું છે કે ચા ને ગાંઠિયા ને પેપર ને સંદેશ ને ગુજરાત સમાચાર ને બધું આવતું હોય, સમજ્યા ને? ઓફિસ હોય ને, મોટા મોટા શેઠિયા આવે ને ગાંઠિયા ને ચા ને બધું આવતું હોય, એની એ જ સત્સંગ. પણ પહેલા તો ચર્ચાઓ ચાલતી, બ્રહ્મચર્ચાઓ, એમાં વરતાલની ઓફિસની અંદર ચર્ચા ચાલી, ને ચર્ચાની અંદર એવું ચાલ્યું કે મૂળ અક્ષર કોણ? આ સંપ્રદાયમાં પ્રશ્ન છે, મૂળ અક્ષર, મૂળ અક્ષર, મૂળ અક્ષર. એક કે છે ગોપાળાનંદ સ્વામી મૂળ અક્ષર, એક કે છે ગુણાદિતાનંદ સ્વામી મૂળ અક્ષર. વરતાલ દેશ બાજુ ગોપાળાનંદ સ્વામી મૂળ અક્ષર કે જૂનાગઢ બાજુ ગુણાદિતાનંદ સ્વામી મૂળ અક્ષર કે? તો મૂળ અક્ષર છે કોણ? એટલે ગુરુ પરંપરાની બે, જેની પરંપરા હોય બે વચ્ચે ચર્ચાઓ ચાલતી હતી, એની અંદર કોઈ એક ધર્મ કુળના કોઈ વ્યક્તિ આવ્યા, એને પૂછ્યું કે ભાઈ શું હાલે છે? તો કે આવી ચાલે છે મૂળ અક્ષર વિશેની ચર્ચા. એ કે જો ભાઈ, મને તો મહારાજશ્રી એવું કહેતા હતા કે મૂળ અક્ષર તો રઘુવીરજી મહારાજ હતા, એટલે બધા ખડખડ હસી પડ્યા કે આ તો હવ હવનું ખેંચે છે. કે પછી કે એટલામાં નંદ સ્વામી આવ્યા, અને નંદ સ્વામી આવ્યા ને એટલે સ્વામી તો આજાન બાહુ, ઠેક ગોઠણ સુધી હાથ પહોંચે સ્વામીના, આજાન બાહુ હતા,
दादा गुरुजी आजान बाहू हता, श्रीजी महाराज आजान बाहू हता। आजान बाहू एटले गोठन सुधी हाथ पहोंचे, उभा रहो ने त्यारे हा बैठा बैठा नहीं उभा थाव ने त्यारे तमारा हाथ छे गोठन सुधी पहोंचे तो आजान बाहू कहवाओ। एवा कोई होय तो मने दर्शन आपजो तमारा। ये आजान बाहू हता, अजात शत्रु हता अने प्रतिभाशाळी व्यक्तित्व वाला हता। ए एवा नहोता के पेला तक्षक जेवा अने પેલા ઘણા એવા આમ તક્ષક જેવા હોય, એ આવે ને એટલે આમ બધાને હરખું, કારણ કે કેમ, કારણ કે એને બોલવાનું ભાન ન હોય, ગમે તે બોલી નાખે, પણ આ એવા નહોતા। પ્રતિભાશાળી વ્યક્તિ મૃદુ સ્વભાવના હોય, રુજુ સ્વભાવના હોય, પણ એનો પ્રભાવ જ એવો હોય કે ઓટોમેટિક એ આવે ને ત્યાં બધું હરખું જ થઈ જાય, એને કઈ કરવું જ ના પડે, થઈ જ જાય, ગોઠવવું જ ના પડે, ગોઠવાઈ જાય। દાદા ગુરુજી આવે એટલે બધા આમ સ્તબ્ધ થઈને બેસી ગયા। દાદા ગુરુજી કે હું તમે બધા હસો છો કે કઈ પ્રશ્ન છે, કે મૂળ અક્ષર વિશેનો પ્રશ્ન આવે છે, મૂળ અક્ષર કોણ? દાદા ગુરુજી કે એમાં હું કે, મૂળ અક્ષર જે હોય એ પણ મૂળ અક્ષરે સહિત માં મુક્તાનંદ સ્વામી છે કે બધાની, એટલી મને ખબર છે। મૂળ અક્ષર જે કહેવાતા હોય એ પણ એની માં મુક્તાનંદ સ્વામી છે, મૂળ અક્ષરે સહિત માં મુક્તાનંદ સ્વામી મહારાજે જાહેર કરી છે એવું મને ખબર છે। તો બધા હસવા માંડે ને તાળીઓ પડી ગઈ સભાની અંદર, હા, મુક્તાનંદ સ્વામી નામ બોલાવ્યું ગયા, કારણ કે મુક્તાનંદ સ્વામીની પરંપરા, સ્વામીને મુક્ત મુનિ તો એવા જ હતા। અને સ્વામી આમ થોડી વાર બોલતા રહ્યા, કોઈ કઈ બોલ્યું નહીં, પણ એક વ્યક્તિ બોલ્યો, એમાં વ્યંગ બાન માર્યું કે માં તો ખરી પણ છોકરા ના જન્યા, પરંપરા તો હાવ ખાલી છે કે। ત્યારે દાદા ગુરુજીનું એક જ મંડળ મુક્તાનંદી પરંપરાનું હતું, એક જ આખા સંપ્રદાયમાં મુક્તાનંદ સ્વામીની પરંપરાનું એક દાદા ગુરુજીનું જ મંડળ, એમાં 3-4 સાધુ, બાકી કઈ નહીં। માં ખરી પણ છોકરા તો જન્યા નહીં, પરંપરા તો હાવ ખાલી છે કે। મુક્તાનંદી સંત પરંપરામાં તો એક જ મંડળ રહ્યું છે। દાદા ગુરુજીનું હૃદય વિંધાઈ ગયું અને કોઈ અવિવેકીએ કાંઈ ઉચ્ચાર્યું, નંદ સ્વામીનું હૃદય વિંધાયું અને નંદ સ્વામીની આંખમાં આંસુડા આવી ગયા। જ્યારે નંદ સ્વામીની આંખમાં આંસુડા આવ્યા અને ઓલો અવિવેકી આવું બોલ્યો, ત્યારે ત્યાં આગળ આજે જેની હાઈટ 3.5 ફૂટ છે, એટલા વર્ષો પહેલા કેટલી હશે એ તમે નક્કી કરી લો। દાદા ગુરુજીની કેડે નહીં પહોંચતા હોય, ગુરુજી દાદા ગુરુજીની કેડે નહીં પહોંચતા હોય, બે ટેબલ મૂકે તો ભેટી શકતા હશે, એટલા દાદા ગુરુજી ઊંચા હતા। હવે એટલા દાદા ગુરુજીના એટલા નાના શિષ્ય, એ ગુરુજી ત્યાં બાજુમાં હતા અને દાદા ગુરુજીની આંખમાંથી આંસુડા પડતા જોયા। દાદા ગુરુજી આમ, જે સાચો શિષ્ય હોય ને, આમ ગુરુની નજર જોઈને પારખી જાય ગુરુ શું કહેવા માંગે છે। દાદા ગુરુજીને એમ થયું કે ખરેખર પરંપરામાં કંઈ સાધુ નહીં, અને ત્યારે ગુરુજીએ ત્યાં આગળ દાદા ગુરુજીને જે કીધું છે ને, ગુરુના હૃદયને જાણી ગયા અને કીધું, સાંભળો, કોઈ અવિવેકીએ કઈ ઉચ્ચાર્યો રે, નંદ સ્વામી નો હૃદય વિંધાયો રે, કોઈ અવિવેકીએ કઈ ઉચ્ચાર્યો રે, નંદ સ્વામી નો હૃદય વિંધાયો રે, ગુરુજીએ નિજ ગુરુ ને શું દેખી રે, ગુરુજીએ નિજ ગુરુ અશ્રુ દેખી રે, કરી પ્રતિજ્ઞા પાંચ મંડળ તાની રે, ગુરુજીએ તે વખતે દાદા ગુરુજી પાસે જઈને ચન્નારવીન પકડીને કીધું કે ગુરુજી તમે ચિંતા ના કરો, આ મુક્તાનંદી પરંપરાની અંદર આ તમારો ઘનશ્યામ 5 મંડળ કરશે, જાઓ 5 મંડળ। 5 સાધુનું એક મંડળ ગણાય, ધર્મામૃતમાં આજ્ઞા છે 5 સાધુથી ઓછા એ ક્યાંય જમવા ના જવું, 5 સાધુનું એક મંડળ ગણાય વરતાલની અંદર, 5 સાધુ એટલે એક મંડળ। હું મુક્તાનંદી પરંપરાના 5 મંડળ કરીશ, ગુરુજી એવી પ્રતિજ્ઞા દાદા ગુરુજી પાસે લીધેલી। આજ તમે જોવો છો આ મંડળની અંદર 50-60 જેટલા પાર્ષદ સાધકો ને સાધુઓ છે, 5 મંડળ ઉપર મંડળ થઈ ગયા, 5 મંડળની ઉપર મંડળ થઈ ગયા। આ ઇતિહાસો તો તમે જુઓ,
આજ આપણે જેને જોઈએ છે એ મોટા પુરુષોએ આજથી વર્ષો પહેલા વડતાલની ઓફિસમાં જોયેલું છે. એ મોટા કેવા હશે એ વિચારો ગુરુજી. જે ગુરુજીએ ઊન તમે આજે જે આ સાધુઓનું મંડળ જોઈએ છે એ સાધુનું મંડળ ગુરુજીએ આજથી વર્ષો પહેલા વડતાલની ઓફિસમાં પોતાના ગુરુજીના આંખના આંસુમાં જોયા હતા એ મહાપુરુષ કેવા હશે ને એની પ્રતિજ્ઞા કેટલી પાકી હશે ને પોતાના ગુરુમાં કેટલી નિષ્ઠા હશે ત્યારે આ કામ થાય છે. ઈશ નિષ્ઠા અને ગુરુ નિષ્ઠા વિના કોઈ કાર્ય થતું જ નથી. ઈશ નિષ્ઠા અને ગુરુ નિષ્ઠા વિનાનો છે નપુસક છે, કાંઈ ના કરી શકે. આત્માનું કલ્યાણ ના કરી શકે, કોઈનું કલ્યાણ શું કરી શકે, પોતાનું ના કરી શકે. ઈશ નિષ્ઠા ને ગુરુ નિષ્ઠા એ ગજબનું સાધન છે, ગજબનું સાધન છે. ત્યાગી હું હોઉં કે તમે ગ્રહસ્થ હો, જે સદગુરુની અંદર આપણને નિષ્ઠા હોય. હું એવું નથી કહેતો આ સભામાં આજે બધા ઘણા બધા ભક્તો બેઠા હોય જેને જે ગુરુમાં નિષ્ઠા હોય, સાચો ગુરુ હોય એમાં જબરજસ્ત પોતાની એક સાચી નિષ્ઠા, જબરજસ્ત નિષ્ઠા, એની અંદર આંધળી નિષ્ઠા. ગુરુજીએ નિષ્ઠા ઉપર આજે આવું કર્યું. ત્યાર પછી એક દિવસ આવું બેસતું વર્ષ હતું, નૂતન વર્ષ હતો, ભગવાનના આગળ અન્નકૂટ ભરાયેલો હતો. વડતાલની અંદર ગુરુજી હતા અને ત્યાં આગળ દર્શન બધે કર્યા. સવારની અંદર ગુરુજી દાદા ગુરુજીની પૂજામાં દર્શન કરવા ગયા અને ગુરુજીએ ગુરુજીનું કાંડું દાદા ગુરુજીએ પકડ્યું ને કે ઘનશ્યામ, નવા વર્ષે મારે તને ભેટ દેવી છે કંઈ. હા ગુરુજી, તમે મળ્યા ભેટ જ છે ને. સાચો શિષ્ય પોતાના ગુરુ પાસેથી એક ગુરુના હૃદયના રાજીપા સિવાય કાંઈ માગતો નથી. મુક્તાનંદ સ્વામીને મહારાજ કે અમે વઢીએ ને તો એને પ્રસાદી ના દેવી પડે, બીજાને પ્રસાદી દઈએ. મહારાજ કોકને વઢ્યા હોય ને પછી હાથ પડે ચરણારવિંદ દઈ દે એટલે સ્વામી રાજી. પણ મુક્તાનંદ સ્વામીને મહારાજ કે વઢીએ ને ત્યારે કશું જ ના દઈએ, એને બોલાવીએ નહીં, કારણ કે એને હમજનનું અંગ. અને બીજાને તો કંઈક થોડો પ્રસાદ આપે, થોડો ભેટે આ કરે આવી જાય. કોઈ હરિભગત હોય આટલી સભાની અંદર ને કંઈક કીધું સંતો એને, કંઈક એને લાગી ગયું ખબર આ તો અથડીને પાછો જ આવવાનો છે અહીં. પણ કોક એવા હોય ને તો પછી પાછા બે દી પછી પંપ મારવા પડે એને. પંપ મારવામાં સમજો છો ને, હવા પૂરવી પડે થોડી. અમારા આવા છે, આવા છે, આવા છે, આવા છે, આ બધું કરવું પડે, ઓપરેશન કરી દેવું પડે. અને ઓપરેશન કરી દો પછી પાછું હાલે પાછું ગાડું એવું. પણ એ વાર પાછી હવા નીકળી જાય, કારણ કે પંચર પડેલું એની બહુ ગેરંટી નહીં. એક વાર પડે એટલે બીજી વાર પડે જ, એટલે પહેલેથી ટ્યુબ એવી રાખવી કે પંચર ના પડે. સમજ્યા ને, મટીરિયલ જ એવું વાપરવું આપણી અંદર કે પંચર પડે જ નહીં. એ પંચર પડે પછી બહુ પ્રોબ્લેમ, પછી ગમે ત્યારે પડે. અવિવેકી છે નંદ સ્વામી. અરે નંદ સ્વામીએ જ્યારે આ ચરણારવિંદ દીધા અને ચરણારવિંદ દીધા ત્યારે ગુરુજી એને લીધા અને દાદા ગુરુજીએ તે વખતે કીધું કે સાંભળ, આ ચરણારવિંદ તારી પૂજામાં રાખજે, સ્ત્રીધનનો ત્યાગ રાખજે, ભગવાન તારી ભેડા રહેશે. આ ચરણારવિંદમાં ઉર્ધ્વરેખા સ્પષ્ટ દર્શન થાય છે, ગુરુજીની પૂજામાં છે, અહીં તમે દર્શન કર્યા હશે. એ ચરણારવિંદ મને આજે જ વાંચીને મને થયું કે એ ચરણારવિંદની ફોટોકોપી એક આટલામાં લગાવી દેશું એટલે તમને દર્શન થાય બે બાજુ બહેનો ભાઈઓને. એ ચરણારવિંદ દાદા ગુરુજીએ આપ્યા છે. ગુરુજીને કીધું છે આ ચરણારવિંદ તારા સંકલ્પ પૂરા કરશે. અને ગુરુજીનું કહેવું છે કે મારા જીવનની અંદર હજારો પ્રશ્નોનું સમાધાન એટલે મારા ગુરુજીએ આપેલા મહારાજના ચરણારવિંદ એ એવા છે કે મારા હજારો પ્રશ્નોનું સોલ્યુશન કરી નાખે, ગમે એવા કઠણ પ્રશ્નો આવ્યા હોય. પણ એ ચરણારવિંદ એવા છે પ્રસાદીના, એ ગુરુજીની પૂજામાં છે, ગુરુજી એની રોજ પૂજા કરે છે. ત્યાર પછીથી કારતકવત છઠ આવી અને કારતકવત છઠ ગુરુજી વડતાલમાં રહીને અનુષ્ઠાન જનમંગલનું કરે છે, જનમંગલનું અનુષ્ઠાન કરે છે. અનુષ્ઠાન એક પૂરું થયું એટલે દોડતા આવ્યા, પોતાના ગુરુજીને પગે લાગ્યા. કારતક સુદ છઠને દિવસે પગે લાગીને કહે છે કે ગુરુજી મેં અનુષ્ઠાન પૂરું કરી દીધું, જનમંગલનું અનુષ્ઠાન. દાદા ગુરુજી કે સાધુ તો અસંતોષી હોય, ભજનમાં સંતોષ ના કરવાનો હોય ઘનશ્યામ, હજુ ભજન કરો. પણ ગુરુજી તમે કીધું હતું કે એક અનુષ્ઠાન કર્યા પછી બધો પ્રોગ્રામ ગામડા ફરવાનો, કથા વાર્તાનો, એટલે પલાણા બધે કથા ગોઠવાઈ ગઈ છે. હવે અનુષ્ઠાન કર, કથા કરવા ક્યાંય જવું નથી. પેલું મેં કીધું હતું, આ હું કહું છું. ગુરુજી તો પહેલેથી ગુરુ મૂર્તિ હતા. ગુરુજી ઘણી વખત કે હું તો ગુરુનો જ ભગત, સાધુનો જ ભગત, મને તો ખબર નહોતી ભગવાન કહેવાય. આ લીલા છે મોટા પુરુષોની. તરત ફરી અનુષ્ઠાન કરવા ઉપર જતા રહ્યા, દીવો પ્રગટાવ્યો, અનુષ્ઠાન કરવા બેસી ગયા ગુરુજી. અને કારતક સુદ છઠને દિવસે અનુષ્ઠાન પાછું શરૂ કરી દીધું.
कार्तक सुद छठ ने दिवसे रात्रे गुरुजी ने एक नियम हतो, नित्य पोताना गुरु नी चरण चंपी करवा जता। एक पन दिवस गुरु नी चरण चंपी कर्या विना गुरुजी सुई नथी गया, जरे भेगा होई त्यारे। एटले गुरुजी ने खोड़वा गया, आपणु आसन त्यां वरताल नी अंदर सभा मंडप छे ने, सभा मंडप थी आम ब्रह्मचारी निवास बाजु जाओ ने त्यां ज आम जमना हाथ ऊपर छे ज्यां दादा गुरुजी रूम मां रहता है। एटले दादा गुरुजी रूम मां गया, दादा गुरुजी न्यान होता એટલે ગુરુજી ખોડતા બહાર ગયા, દાદા ગુરુજી બહાર ઓટલે બેઠા હતા, એટલે દાદા ગુરુજી કીધું, કહે નંદ સ્વામી અતિ હેતે રે ગન શ્યામ આવ અહી હેઠે રે, મીઠી ગોઠડી ત્યાં પછી માંડી રે, ગુરુ શિષ્ય ની જોડી અતિ જામી રે। ત્યાં પછી કીધું ઘનશ્યામ હેઠે આવ, ગુરુજીને હેઠે બોલાવ્યા, અને પછી દાદા ગુરુજીએ ત્યાં ગુરુજીને વાતો કરવાની શરૂ કરી કે સાંભળ, આપણે મુક્તાનંદી પરંપરાના છીએ, આપણે મુક્તાનંદી પરંપરાના છીએ એટલે સ્ત્રીધનનો પાકો ત્યાગ રાખો, આપણા છેલ્લા શ્વાસ સુધી આપણી લોહીની બુંદે બુંદ આ સત્સંગ માટે વપરાવી જોઈએ, આપણી મુક્તાનંદી પરંપરાને લાંછન ન લાગવું જોઈએ। ત્યારે ગુરુજી કે ગુરુજી મને એ તો સમજાવો, મુક્તાનંદી પરંપરામાં રાખવાનું શું? ત્યારે કે સ્ત્રીધનનો ત્યાગ રાખવાનો, અને આ ચરણારવિંદ આપ્યા છે ને આજ સવાર હમણાં કારતક સુદ પડવાને દિવસે એને સેવામાં પૂજામાં રાખજે, તારી ભેગા સદૈવ ભગવાન રહેશે, આવા આશીર્વાદ દીધા, તારી ભેગા સદૈવ ભગવાન રહેશે। મુક્તાનંદી પરંપરાની રીતિ રે, સ્ત્રીને ધનથી રાખવી વિરક્તિ રે, ચરણારવિંદની નિત સેવા કરજે રે, મહારાજ સદૈવ તારી સાથે રહેશે રે। આશીર્વાદ દીધા કે મહારાજ તારી સાથે સદૈવ રહેશે। જીવનની અંદર કોઈ મોટા સાધુના હૃદયમાંથી આવા આશીર્વાદ આપણને મળે। કારતક સુદ છઠની આ રાત છે, અને એ દિવસે જ્યારે ગુરુજી ને દાદા ગુરુજી બેની શિષ્ય અને ગુરુની જોડી, જ્યારે કોઈ ગુરુ ને કોઈ શિષ્ય જ્યારે ગુહ્ય જ્ઞાન ગુરુ આપતા હોય ને શિષ્ય ગ્રહણ કરતો હોય, એ દ્રશ્યના દર્શન થવા એ પણ બહુ મોટા ભાગ્યની વાત છે, જેને તેને થતા નથી। ગુરુ ને શિષ્યના હૃદય જ્યારે એકાબીજા સાથે ઠલવાતા હોય, એ દ્રશ્યના દર્શન થવા એને અનુભવવું, એ પણ કોઈક જન્મોના પુણ્યના ફળ રૂપે મળતું હોય છે, અને અનુભવવું કે જોવું એ પણ એક પુણ્યનું ફળ છે, નથી મળતું દરેકને, એ અનુભવ પણ દરેકને નથી થતો, જેને કર્યો હોય જે માર્ગે હાલ્યો હોય એને ખબર હોય। આંબા ભગત અને પાર્ષદ આશા ભગત ત્યાંથી નીકળ્યા, અને બધા બોલ્યા આજ તો ગુરુ શિષ્યની જોડી જામી છે ને, પણ કોઈ બાજુ દાદા ગુરુજીએ ધ્યાન ના આપ્યું, બસ દાદા ગુરુજીએ ગુરુજીને આખી જીવનના પાઠ બનાવવા માંડ્યા। કારતક સુદ સાતમની પ્રભાત થઈ, રોજ સ્વામી દર્શને જાય, ત્રણ ડેરાઓમાં દર્શન કરે ને પાછા આવે। દાદા ગુરુજી સવારમાં જાગ્યા અને કીધું ઘનશ્યામ, ત્યાં ગુરુજી ઉપર અનુષ્ઠાન કરતા હતા, ગુરુજી હેઠા આવ્યા અને કાંડુ ઝાલીને બધે દર્શન કરવા ગયા, હરિકૃષ્ણ મહારાજ પાસે આ દાદા ગુરુજી ઉભાર્યા, એક વખત ઉભાર્યા, દર્શન કર્યા, બ્રહ્મચારીએ હરિકૃષ્ણ મહારાજનો પ્રસાદીનો હાર પહેરાવ્યો, અને ત્યાર પછી પાછા એ હાર ગુરુજીને આપીને ફરી બીજી વખત દંડવટ કર્યા હરિકૃષ્ણ મહારાજને, રોજ એક જ વખત કર્યા, આજ બે વખત કર્યા, પછી કે ઘનશ્યામ આજ તો મારે તને બધે દર્શન કરાવવા છે હાલ। પછી ત્યાંથી ગુરુજીનું કાંડું ઝાલી અને ત્યાંથી લઈ ગયા, આ બાજુ પર અક્ષરભુવનમાં ગયા, સભા મંડપમાં ગયા, ત્યાંથી બધા નંદ સંતોના આસનોએ ગયા, એ આસનોએ બધી જગ્યાએ દર્શન કરી, રામ પ્રતાપજી આ બાજુ હનુમાનજી ગણપતિજીના દર્શન કરી, અને બધી વરતાલની ઠેક આધારાનંદ સ્વામીએ હરિચરિતનું સાગર લખ્યું, બુરજ છે પ્રસાદીનો, વરતાલના મેઇન દરવાજામાં આપણે જઈએ ને એના જમના હાથે મોટો બુરજ છે, આમ તમને દેખાય ગોળ, એ બુરજની નીચે આધારાનંદ સ્વામીએ હરિચરિતનું સાગર લખ્યો હતો ગ્રંથ, એ આપણા ગુરુ થાય આધારાનંદ સ્વામી, એ જે બુરજ ત્યાં પણ દર્શન કરવા ગયા ને ત્યાં પણ દંડવટ કર્યા। ગુરુજી વિચારે કે ગુરુજી રોજ તો ત્રણ જ ડેરામ દંડવટ કરે છે, આજે બધી જગ્યાએ ગયા, હરિકૃષ્ણ મહારાજને બીજી વખત કર્યા, પણ મહારાજ અને મોટાનો સંકલ્પ એ બે જ જાણતા હોય છે, ત્રીજો કોઈ જાણવાને સમર્થ થતો નથી, એ જો ધારે તો કોકને જણાય। આઠ વાગ્યા પાછા આવ્યા, પછી દાદા ગુરુજી ત્યાં બેઠા હતા ને પછી ત્યાંથી ઊભા થયા, કોઈ આવતું જતું દેખાયું નહીં, કે કોઈ આવતું નથી, કોઈ જતું નથી, ઊભા થયા, જે પોતાની ઓરડી હતી ત્યાંથી શિખર સીધું દેખાય છે હરિકૃષ્ણ મહારાજ, બારસાખમાં ઊભા રહ્યા,
ને ઉભા ઉભા એ શિખરને જોવે દાદા ગુરુજી, શિખરને જોવે ને જાણે પ્રાર્થના કરતા હોય કે હું તો વાટ જોઈને ઉભો છું પ્રભુ, તમે આવો પ્રભુ, હું તમારી વાટ જોઈને ઉભો છું. આસને થી શિખરે દ્રષ્ટિ માંડી, હવે પકડવી અક્ષર વાટડી, જોતા જોતામાં નાથ પધાર્યા, સ્વામી મૂર્તિ માહી સમાયા. જ્યારે દાદા ગુરુજી પ્રાર્થના કરી, હે નાથ, હું તો તમારી વાટ જોઉં છું, બીજાની વાટ જોતો નથી, એ જ સમયે ત્યાં આગળ એક મુંબઈના સોની દામોદરભાઈ બહુ વૃદ્ધતાની આવ્યા, એના કપાળમાં ચાંદલો નહીં. સ્વામીને સતત એવી ખેવના કે ચાંદલા વિનાનો હરિભગત ના હોય. આજે હું પણ આ સભાની અંદર કહું છું કે જે દાદા ગુરુજીના સંકલ્પથી આ લોયા ધામ છે, જેની નિષ્ઠા ઉપર ગુરુજીએ અમારા જેવા સાધુઓ અને તમારા જેવા હરિભક્તોને મહારાજનું બળ આપ્યું છે, એ દાદા ગુરુજીને આજે જ્યારે એનું પારાયણ ચાલે છે, એનું આખ્યાન આલે છે, ત્યારે મારી તમને કરબદ્ધ વિનંતી છે કે જે દાદા ગુરુજીને પોતાના અંતિમ સમયે પણ હરિભગતના કપાળમાં ચાંદલો નહોતો, એ નહોતું ગમ્યું ને, એ ચાંદલાની કંકુની ડબ્બી લેવા માટે ઊભા થયા છે કે કપાળમાં હું ચાંદલો કરી દઉં. આ સભામાં બેઠેલા ભક્તો જ્યારે આજે નંદ આખ્યાનને નંદ ગાથા સાંભળે છે, ત્યારે મારી કરબદ્ધ પ્રાર્થના છે કે તમારા કપાળની અંદર તમે ચાંદલો રાખો. એ સાચી આનંદ સ્વામીને શ્રદ્ધાંજલિ હશે. કોઈનાથી ના શરમાશો. આ જગતની અંદર અનંત વખત જન્મ્યા, અનંત વખત મર્યા, એક ચાંદલો કરવામાં, એક કંઠી રાખવામાં સાની શરમ? આપણને સાની શરમ? આ જગતના જીવોને ફેલ ફતુર કરતા શરમ નથી, આપણને ચાંદલો રાખતા, કંઠી રાખતા શું કરવા શરમ આવે? નંદ સ્વામી ત્યાં ચાંદલો લેવા ગયા, અને લેવા ગયા ચરણારવિંદ ત્યાં જ હતા, અને ચરણારવિંદ આગળમાં હાથ મૂક્યો અને બસ વાટ જોતા હતા, એ નાથ આવી ગયા. ત્યાં જ સ્વામી ઢળ્યા, તરત બૂમ પડી, અને બૂમ પડીને સ્વામીને ત્યાં સુવાર્યા. બધાએ દોડતા દોડતા પુરાણી સ્વામીને બધાએ ભેગા થયા. ગુરુજી અનુષ્ઠાનમાં હતા, ત્યાંથી નીચે આવ્યા અને જોવે ગુરુજીના ખોડાની અંદર દાદા ગુરુજીના પગ ચરણારવિંદ હતા, અને ગુરુજીએ પકડીને પોકે પોકે રૂવે છે. યાદ આવે નંદ માનું હે તો રૂવે પોકે પોકે તે છે, સમજણ ઘણી છે રોદિયા માય, પણ ગુરુ વિયોગ ન સહેવાય. આ વાત એવી છે વાલા ભક્તો, ઘાયલની વાત છે. કોઈ ઘાયલ થયો હોય એને જ આ વાત સમજાય એવી છે. નંદ સ્વામીના ચરણારવિંદ જ્યારે ગુરુજી પકડે ત્યારે એને સીધું યાદ આવે કે સાધુ થવા આવ્યો ત્યારે રવાના લાડુ જમાડ્યા છે, મોગરી કહીને મરચું જમાડ્યું છે, મૂર્તિ સિદ્ધ કરાવી છે, ક્યારેક ઓરડામાં પૂરી દીધો છે, ક્યારેક કોઠારમાં ઉતારી દીધો છે, ક્યારેક ઉપવાસ કરાવીને રાત્રે જમાડ્યો છે, ક્યારેક એક ઓટલા ઉપર મને સુવાડ્યો છે, અને પછી આખી રાતે પોતે જાગ્યા છે. આ સંબંધો ગુરુ અને શિષ્યના છે, બહુ દિવ્ય ને બહુ અલૌકિક સંબંધો ગુરુ અને શિષ્યના છે. ગુરુજી ઘણી વખત કહે છે, આ જગતની અંદર માં ને દીકરાનો સંબંધ છે, પિતા ને પુત્રનો સંબંધ છે, પતિ અને પત્નીનો સંબંધ છે, એનાથી અબજો ને કરોડો ગણો શ્રેષ્ઠ દિવ્ય અને અલૌકિક સંબંધ કોઈ સદગુરુ અને શિષ્યનો છે. કારણ કે એ અક્ષરધામના મુક્તનો સંબંધ છે, અક્ષરધામ માટેનો સંબંધ છે. ગુરુજીને જ્યારે ચરણારવિંદ જોવે છે એ જ યાદ આવે છે, બહુ દુઃખ થયું છે, વિયોગ સહેવાતો નથી, બહુ હૃદયની અંદર સમજણ છે, પણ કેટલીક વખત સમજણ પણ ઓગળી જતી હોય છે. એ હેત જ્ઞાન હોવા છતાં પણ એ જ્ઞાન શ્રવી જતું હોય છે. એક મોટા પુરુષનું વાત્સલ્ય અને મમતા યાદ આવતા બહુ ધીરજ ધારી, બહુ સરસ રીતે સ્વામીનો અગ્નિ સંસ્કાર ત્યાં વરતાલની અંદર જ કાર્તત્સુક સાતમના દિવસે થયો. ત્યાં આગળ અગ્નિ સંસ્કાર પોતે જ ગુરુજીએ ત્યાં કર્યો, અને ત્યાર પછી એ અંતિમ વિધિ જ્યારે થઈ, અંતિમ વિધિ કરીને એ ગુરુજીનો જે રડતો ફોટો એ વખતે લેવાયો છે,
આ નંદ આખ્યાન પુસ્તકને તમે વસાવજો, અહીં સ્ટોર ઉપર હોય અને વાંચજો. આપણા ગુરુઓની પરંપરા આપણને ખબર હોવી જોઈએ. આપણા મુક્તાનંદ સ્વામી એની આપણને ખબર હોય, આપણા આધારાનંદ સ્વામી એની આપણને ખબર હોય, અરે વધુ નહીં તો આપણી જે પેઢી હજુ હમણાં છે એવા દાદા ગુરુજી, આપણા ગુરુજીના આપણને ખબર હોય પ્રસંગો લખી રાખો. એમાંથી કેટલી તાકાત મળે પોતે વાંચજો ને પોતે બળ મેળવજો ને પછી મને કહેજો કે એની તાકાત કેટલી છે, કેટલી છે. આપણા સંતોની જોડે આપણે કંઈક બન્યા હોય પ્રસંગો તો આપણા સંતોના ચરિત્રો પણ આપણે લખી રાખવા જોઈએ. ક્યારેક પ્રસંગોપાત ગાવા હોય તો આપણે ખુલ્લા મુખે આપણા સંતોના પ્રસંગો પણ જેની ભેગા આપણે રોજ મળતા હોઈએ, ક્યારેક કોઈ પ્રસંગ જ એવો દિવ્ય ને અલૌકિક ના બન્યો હોય એને લખી રાખો, એને લખી હૃદય ઉપર રાખો. એમાંથી બહુ બળ મળશે, બહુ હિંમત મળશે. શાસ્ત્રનો સિદ્ધાંત છે, સનાતન સિદ્ધાંત છે. આજે મૂર્તિનો મહિમા સાંભળો એના કરતાં પણ આ પ્રગટ મુક્તોનો મહિમા સાંભળો ને તાકાત આવી જાય કે મને આની વચ્ચે રાખ્યો છે. મૂર્તિ તો અનુભવાય અથવા ના અનુભવાય, પણ આ તો અનુભવાય, રોજ બાજુમાં છે, રોજ પાસે છે, રોજ સામે છે. દાદા ગુરુજીનું ત્યાં આગળ પાર્થિવ દેહનો અગ્નિ સંસ્કાર કરી, અને એટલે હું કહું છું કે આ બુક વસાવજો ને એમાં ગુરુજીનું ખાલી દર્શન કરજો. ગુરુજી જે દાદા ગુરુજીની પથારી પાસે બેઠા છે ને જે રડે છે ને એ ખાલી દર્શન કરજો. ગુરુજી જ્યાં એ દાદા ગુરુજીની જે અગ્નિ સંસ્કાર થાય છે ત્યાં દર્શન કરજો. પકડી રાખવા પડ્યા છે, ચિતામાં પડવા તૈયાર થતા હતા એટલી સમજણ હોવા છતાં પકડી રાખવા પડ્યા, ચિતાની નજીક જતા રહેતા હતા. તમને એમ થાય કે તો પછી બધું જ્ઞાન ક્યાંય ગયું, આ તો અમે ગ્રહસ્થમાં જેમ રડીએ એમ જ થયું ને. એને દેહદર્શી દેખે પોતા જેવા સંસારી ના, એક મુમુક્ષુ ને કોઈ સદગુરુ સાથે સંબંધ છે, લોહીના સંબંધો નથી. અમારે આ સંતો પાછળ અમે કોઈ એકાબીજાની પાછળ રડતા હોય, કોઈ ભગવાનના ભક્ત ધામમાં જઈને પોકે પોકે રોવું આવે, કોઈ યોગી સ્વામી જેવા સંત જઈને મને તમને રોવું આવે, એ કંઈ લોહીના સંબંધો નથી, આત્માના સંબંધો છે. તો કલ્યાણને અર્થે છે મહારાજ કે રઘુનાથ દાસ જેવો અસુર હોય એને દુઃખ ના થાય. રામાનંદ સ્વામી ધામમાં ગયા ત્યારે બધા રોતા હતા ને એ એકલો હસતો હતો, હું ચિંતા કરો છો, હું રઘુનાથ દાસ અસુરમાં નહીં ગયો, બધું જ હતું, પણ એને રામાનંદ સ્વામી ધામમાં ગયા દુઃખ ના થયું. શું જ્ઞાની થઈ ગયો એ? શું આત્મનિષ્ઠાવાળો થઈ ગયો? અસુરમાં ગણાયો. એટલે જ્ઞાનના પડદાઓ ક્યાંક સમાઈ જાય છે એવો પ્રેમ હોય છે. ત્યાર પછી દાદા ગુરુજીની સ્મૃતિની અંદર બહુ મોટું પારાયણ વર્તાલની અંદર કર્યું, શોકને દૂર કર્યો. પછી ધીરજ ધારી મને રાખી સ્મૃતિ પારાયણ ઉમંગે સભા મંડપે પંક્તિ એક થઈ. પારાયણ રાખ્યું અને એની અંદર આપણા સંપ્રદાયના ઘણા બધા સંતો ત્યાં ભેગા થયા. બધા બહુ સંતો આવ્યા. નંદ સ્વામી પ્રત્યે કોને હેત નહોતું, બધાને હેત હતું. એટલે થેક છ એ છ ધામમાંથી સંતો ત્યાં આવ્યા. નવ દિવસનું પારાયણ થયું. નવ નવ રોજ નવા નવા પંચ પકવાન કરીને પીરસતા, અને ત્યારે નરેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીએ ખુલ્લા મુખે શ્રદ્ધાંજલિ સભાની અંદર દાદા ગુરુજીની સભામાં વખાણ કર્યા. ઠેક સ્વામીના અનુભવો જેટલા થયા તા બધાએ કીધા, અને નરેન્દ્ર પ્રસાદજી મહારાજે એમ કીધું કે જો બધા ત્યાગી એક પંક્તિએ જમવા આવે તો નંદ સ્વામીની આ પારાયણ છે એટલે મારે પીરસવા આવવું. અને આજ સુધી વર્તાલના ઇતિહાસમાં તમે સભા મંડપની અંદર આજે પણ દર્શન કરો છો, જ્યારે રસોઈ દેતા છો ત્યારે સંતોને સભા મંડપમાં બધા જમવા બેસે છે, એક સાથે સંતોની પંક્તિ એ દાદા ગુરુજી ધામમાં ગયા ત્યારે એની સભા પારાયણ થઈ, ત્યારથી શરૂ થઈ. નરેન્દ્ર પ્રસાદજી મહારાજે એક પંક્તિ કરાવીને ત્યાંથી પીરસાવ્યું. દાદા ગુરુજીની શ્રદ્ધાંજલિ સભાની અંદર પારાયણની અંદર તમે વિચારો, જે ત્યાગી રોજ જુદા જુદા આસને જમતા એ બધાને ભેગા કરી દીધા, આટલી તો પ્રતિભાઈના ધામમાં ગયા પછી હતી. એ પુરુષ કેવા હોય! સાંકળ અને સોય દોરાનું જ કામ જેને સદાય કર્યું છે એનું એ જ પરિણામ છે કે એના ધામમાં ગયા પછી પણ અલગ અલગ મત મતાંતર વાળા અમને ત્યાગીને ભેગા કરી દેવા એક વિચારમાં, એક સાંકળની અંદર સ્વામી માટે. આજે ગુરુજી દાદા ગુરુજીની સ્મૃતિમાં ગુરુજીએ પહેલું સદગુરુ સ્મૃતિ મહોત્સવ કર્યો, સંપ્રદાયના એક સાધુ નહોતા આવે એવું નહોતું, અને આ વર્તાલની અંદર કરશે. તમે આખી પત્રિકા જો, સંપ્રદાયના કેટલા મોટા સાધુ, એ કેવું વ્યક્તિત્વ હશે! બસ એટલું જ વિચારીએ તો આપણને ખ્યાલ આવે એવા નંદ બાબાના આખ્યાનો છે. ત્યાર પછી તો સ્વામીને ઘણા બધા આની અંદર, આ બુકની અંદર સ્વામી પાછળ જેને જેને પોતાના અભિપ્રાયો લખેલા છે એ છે. ટૂંકમાં એટલું જ છે, સ્વામીની જ્યારે કોઈ પણ વાત કરે ત્યારે કાં તો એની આંખમાં આંસુ આવે, સ્વામીની કોઈ વાત કરે ત્યારે એની રોમાવલી ખડી થાય, સ્વામીની કોઈ વાત કરે ત્યારે અતીતની અંદર ડૂબી જાય, આવો જ પ્રસંગ બને એવું સ્વામીનું વ્યક્તિત્વ હતું. એવા દાદા ગુરુજીના ચરણોમાં કરોડો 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 વંદન છે. પૂજ્યપાદ ગુરુજીના ચરણોમાં પણ કરોડો કરોડો વંદન કરું છું. વાલા ભક્તો, ગઈકાલે જ મેં કીધું હતું કે જે બાબલાને પોતું મારતા ના આવડે, જ્યારે હું આવ્યો
ત્યારે હું પોતું મારતો હતો ને ગુરુજી એવું કીધું કે આ બાબલાને પોતું મારતા શીખવાડો, કે સાધુનું પોતું મારતા પણ નહોતું આવડતું. ગુરુજીના આ જ શબ્દો હતા, આ બાબલાને પોતું મારતા શીખવાડો. એ બાબલાને આ બોબડું તોતડું જેવું તેવું, પણ આ દાદા ગુરુજીના ગુણ ગાવા માટે આ જીભ ઉપર જેને ક્ષમતા આપી, એવા ગુરુજીના ચરણોમાં કરોડો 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 વંદન કરું છું કે જેને પોતા મારતા ના આવડે એના જીવ ઉપર પોતા મારીને આજે મહારાજને મહાપુરુષોની આ ગાથાઓ ગાતા કર્યા, એવા ગુરુજીના ચરણોમાં કરોડો કરોડો વંદન છે. દાદા ગુરુજીના આવા ચરિત્રો એમને કર્યા ત્યારે આવા ચરિત્રો ગાઈ શકે એટલે એમના ચરણો પણ કરોડો કરોડો વંદન કરું છું. સાથે સાથે આ ગ્રંથનું જેને સંપાદન કર્યું અને આ ગ્રંથના જે લેખક છે એવા પૂજ્ય સંત સ્વામિનારાયણ, સંપાદક જે પૂજ્ય રસિક સ્વામી, કે જે સંપાદકો અને લેખકોએ આ પુસ્તક લખ્યું ત્યારે આને આપણે વાંચીને આવી રીતે ગાઈ શકીએ છીએ, એમના ચરણોમાં પણ વંદન કરું છું. તમામ સંતોને, તમામ ભક્તો, સાધુગુણ સંપન્ન બધા સંતો અને બધા ભક્તો કે જેને કથા વાર્તા પ્યાસ છે એવા ભક્તોના ચરણો પણ વંદન કરી. અંતે વાલા ભક્તો, આ તો અગાધ અને અમાપ મોટા સદગુરુનું જીવન હોય છે. છેલ્લે એટલી માફી માંગુ છું કે કદાચ આ મોટા પુરુષના જીવનનું વર્ણન કરવામાં સાચો ન્યાય ન મળ્યો હોય તે મારી વાણીનો દોષ હશે, અને જે કાંઈ સારું અને જે કાંઈ સારું થયું હશે મહારાજ અને ગુરુજી જેવા મોટા સાધુ, એવા મોટા સંતો, એવા મોટા ભક્તો એની કૃપાથી થયું હશે. અંતે એક કડી ગાય અને પછી હું આ કથાને વિરામ કરીશ. નંદ સ્વામી રહ્યા છો અકળ રે, તન ગુણ કેમ ગવાય સકળ રે. નંદ સ્વામી રહ્યા છો અકળ રે, તન ગુણ કેમ ગવાય સકળ રે. નંદ સ્વામી રહ્યા છો અકળ રે, તમ ગુણ કેમ ગવાય સકળ રે. નંદ સ્વામી રહ્યા છો અકળ રે, તમ ગુણ કેમ ગવાય સકળ રે. ગુરુ કૃપાએ ગાયા કાંઈ ગ્રતિ રે, ગુરુ કૃપાએ ગાયા કાંઈ ગ્રતિ રે. ગુરુ કૃપાએ ગાયા કાંઈ ગ્રતિ રે, ગુરુ કૃપાએ ગાયા કાંઈ ગ્રતિ રે. સાજો રાજી સ્વામી તમે અતિ રે, સાજો સ્વામી રાજી તમે અતિ રે. સાજો રાજી સ્વામી તમે અતિ રે, સાજો રાજી સ્વામી તમે અતિ રે. સાજો રાજી સ્વામી તમે અતિ રે, સાજો રાજી સ્વામી તમે અતિ રે. સાજો રાજી સ્વામી તમે અતિ રે, સાજો રાજી સ્વામી તમે અતિ રે. બોલો શ્રી ઘનશ્યામ મહારાજની, શ્રી સ્વામી નારાયણ ભગવાનની જય. શ્રી હરિ કૃષ્ણ મહારાજની જય. ગુરુ દેવકી જય. જય જય વાલા ભક્તો, આ કથામૃતને એકવાર તાળીઓના નાદથી વધાવી લઈએ.